Okay. Up. Open.
18-23 ના 15-5 માં છે. સાહેબ સાંભળવા માટે નામ તારે કીધું હતું ગઈ વખતે કંઈક મારે બહાર જવું હતું ને આપ સાહેબને મેન્શન કરીને તારીખ રાખી દીધી. હાજી કઈ હાજરી પોલીસ સ્ટેશનમાં એક્સેપ્ટ નથી પૂરી એક બ્રીચ છે અમારે. જમીન લીધી છે સાહેબ નવા ખાતેદાર તરીકે પાક ધિરાણ મળે છે આજની જરૂરિયાત સહી ખાતું ખોલાવવા માટે એવું નવા છે નકમ જરૂરિયાત પાક ધિરાણ મળે છે એના બાળકોને સવલત ખેતી ના પેપડિયા છે આમ કરને ના પેપડિયા તાલુકો જર્જર જિલ્લો રાજકોટ જમીન ત્યાં લીધી છે ને મોટી જમીન વેચી છે પૈસાની જરૂરિયાત નાની જમીન ત્યાં લીધી અને નવા ખાતેદાર તરીકે જોઈન્ટ થવાનું છે અને સિગ્નેચરની બધું ખાતું ખોલાવવાનું છે આ પાક ધિરાણ માટે જરૂરિયાત કેટલા દિવસમાં 15 દિવસના માંગ્યા જે નામદાર કોર્ટ યોગ્ય લાગ્યા વારસાઈ કરવાની છે ને બાળકનું નામે જોઈન્ટ કરવાનું છે થોડી ઈ પ્રોસીજર છે જે આમ નામદાર તમને યોગ્ય લાગે એટલે હું એટલા દિવસ માટે સરકારી કામે પોલીસ આપવામાંથી ભાગવાનો નોટિસ કરી આપું તમને સરકારી કચેરી છે ને લઈ જાય તમારું કામ મુકાઈને પાછા લઈ આવે એવું જરૂરી એટલે તમને તમારા દિવસો પ્રમાણે ઓર્ડર થાય સરકારનો રિપોર્ટ હોય કે તમારી એવી રીતે જવાની પીરિયડમાં સરકારના રિપોર્ટ કે જન સરકાર તો બહુ છે તમારું કામ કરકે સાહેબ હવે નામ તો હાઈકોર્ટ સમયસર સાહેબ હાજર થઈ ગયેલું કેવું છે સખત પણ હાજર થઈ ગયેલું ને સીધા બે નંબર એબેટ થઈ ગયા છે 1 અને 3 અને 4 નો રિપોર્ટ આવ્યો છે દલીલ માટે છે બે નંબર એબેટ થઈ ગયેલા છે હા એટલે 1 3 4 નો રિપોર્ટ આવ્યો છે દલીલ આજે કરી દઈ છે સેકન્ડ સેટિસ્ફાઈડ કરી દો એનો ક્રોસ કેસ મનસુખભાઈ એક બાબુ ખોડા બાબુ તમારો કેસ બાળો વાળી દીધું તમારો કેસ નળીમાંથી નીકળ્યા અને માર્યા બાળો સરકારે પાછો જઈ હા સાહેબ બોલો રહી ગયો આ લટક રહી ગયું સામે લીધું 17 19
3 નંબર ને 8 નંબર નો રિપોર્ટ આપો. ત્રણ ને 8 નો હું રિપોર્ટ આપું છું મારા. ટ્રાન્સફર નવી કોટ આવે એટલે ટ્રાન્સફર કરવાનો એટલે ચાર્જ લીધો નહોતો એટલે આજે પાછા નથી સાહેબ હાજર રખાયા એક્ઝામ્શન આપી દીધા અને મારા આરોપ ના રેગ્યુલર અમે જ્યોતિષચંદ્ર વાળું એ પુરવણી હશે કદાચ. એ તો પુરવણી હશે બેન 17-19 મેન કેસ એનો 17-19 છે. હા 11 ની અંદર નહીં પાછળથી આવ્યો છે ચાર્જ કોઈ નહીં. મારે બીજું કે તમારે આજે કરવાના છે મારે બોલાઈ લેવાના છે એવી જાહેરાત તમારા બેકગ્રાઉન્ડમાં લઈ કરવાનું છે. ખ્યાલ જ નથી. ના સાહેબ અમે નથી કોણ છે એડવોકેટ એ ખ્યાલ નથી. કોઈને નહીં પાડું આજે આજે મને ફરજ પડશે પછી પાછા હું જોઈશ નહીં. બાકી રેગ્યુલર કરવાનું તો તમને છૂટ. ના સાહેબ આજે સાહેબ કોન્ટેક્ટમાં હોત તો સાહેબ અમે બોલાવી લે અમારે નથી. આજે એને કોઈ તકલીફ નહીં પડવા દો. સવારે ઉઠાડીને એને છે ને ચાર ખવડાવશે 10 વાગે એને લઈ ખાવું હોય તો પાણી ખવડાવશે ભાજી ખવડાવશે લોકો લઈ ગયા છે પણ ખવડાવશે કે નહીં મળે. આમાં સારું હોય તમારું પ્રક્રિયામાં પછી 15 નંબરમાં હાજર આવે છે પુરવણી. એમાં શું છે આરોપી એમએલએ કે ના ના છે હાજર છે. જામીનદારની કે પ્રોપર્ટી છે પ્રોપર્ટી આરોપીના નામની સિંગલ ઇન્ડિયન
તમારા મિત્રોને તમે સંપર્કમાં બોલાવી બરાબર. FIR લઈ જાવ તો બધા પોલીસ સ્ટેશન છે. ચોટીલા એક વર્ષ લલિત આ છે એને બોક્સમાં આવવા દેવાય અને ક્રોસ કરી લેવાય એને બી ખોલી દેવાય. મને કઈ વાંધો નથી. પોરબંદર ની પાસે 6 ઉપરથી જાય મારે બેને વાંધો આવી બીજે ક્યાં વાંધો મને આપણે વકીલ પૂરતી ક્યારે કોઈ તકલીફ ન હોય બેસું વાડીએ કામ કરવા ગયા પાછા આવે ये भाई बता रहा है ज्ञान પછી યુઝ નહીં આમાં આવી
અમે નંબર પર ખેંચાય છે ને એમાં છે ને આપણે યુપી બિહાર આપીએ સાથે બધું ક્યાંય થી ઓર્ડર આવી ગયો યુપીમાં તો નથી પ્રદીપભાઈ मैं भड़ाका कर हमारा मैं भड़ाका के काम कर हाय कैसे आई कौन थे हम પેલામાં 85 માં તમે એક તમારી આંખ વિચારણી છે ને આમાં આંખ કરવાનો કેટેગરી તમારી આંખ કરવાનો વિચારણી ના ના એટલે જોઈ લીધું તમારા કાઢો નંબર 1 યુટીપી હતા બાકીના 1 થી 17 જામીન ઉપર 2 થી 17 જામીન ઉપર હતા એમાં હાથીના બેન નો ઓર્ડર પરમ દિવસે થઈ ગયો છે પણ બીડો હજી આજ સાંજ સુધીમાં સાહેબ આવ્યા છે પછી યુટીપી માં છે 1 નંબર એમનો જામીનનો ઓર્ડર પરમ દિવસે થઈ ગયો છે હાઈકોર્ટમાં પણ બીડો હજી આજ સાંજ સુધી આવ્યો છે એટલે જામીન ભરી જાય પછી 14 દિવસ કરતા લાંબી આપી તો સાહેબ વાંધો નથી બાકીના બધા 18 હાજર છે કમિટ થઈને નીચેથી ફાઇલ આવેલી છે એક નંબર યુટીપી બાકી બધા જામીન ઉપર પડે એક જામીન મુક્ત થયા છે ખરે પણ જામીન ભરવાના બાકી છે બીડો આવી જાય ને આજે તો ભરી દેસી બપોર પછી ના બારોટ સાહેબમાં ચાલેલી હતી બધી જામીન અરજીઓ બારોટ સાહેબ 29/4 ના એ 29 તારીખે જ્યાં છે ને બધા એમાં 2 આરોપી હાજર છે એ નીચેથી કમિટ થઈને પહેલી જ મુદત છે આજે બેલ આઉટ છે 2 આ 19 છે આપણે એ વખતે એક સાહેબોમાં નહીં ચાલેલું હોય 2019 કે 20 જામીન ઉપર છૂટેલા છે પિન્ટો સાહેબ વખતે લગભગ 2 નંબર નથી આવ્યો નંબર 2 આવે છે સાહેબ નો આવે તો રિપોર્ટ આપી દઈશ સાહેબ એમાં અંડરટેકિંગ સાથે હા 2 ઓબ્લેસ બીજા જો આવે તો પૂરા પછી અંડરટેકિંગ રિપોર્ટ આવે
આપો એટલે ના પેલા બીજા તો છે નંબર 2 છે બંને કેસમાં એક જ નંબર બીજા મહેશભાઈ સાહેબ ગેરહાજર છે મહેશભાઈ ધનજીભાઈ હા સર હા મહેશભાઈ એક જ છે એમાં સાહેબ એમાં સાહેબ સિનિયર એડવોકેટ આરજે શેખ સાહેબ હતા જોઈન્ટમાં સાહેબ એ સાહેબ છૂટા થયા તો સાહેબ એક આરોપીને એમનો સાહેબ એક્ઝામ્શન એ તો આવી જશે ને આમ સાહેબ એમનો વકીલ હું નથી એમના વકીલ બીજા છે ના કરાવવું હોય તો તમને કસ્ટડીમાં લઈ લેવું સર એલટીસી માંથી નોટિસ આપી જામીન રદ કરી દો તમારી પાસે બે ઓપ્શન છે સારો હોય એ તમારો બધી હોય અમારું ભાઈ કોન્ટેક્ટ ક્વોન્ટિટીમાં ભાઈ જોજો લોકેશનના આધારે તમને કસ્ટડીમાં લેવાના છે સારું સાહેબ એનએસબી 15-20 બેટર ફિક્સ કરાવો ને ત્યારે નક્કી કરવાનું કે બિલમાં ચડી જાય બે કરાવવાનું એ સીડી તમે ચડી જાય છે મારા આટલું બધું બેસી રહેવાનું તમારી એસીબી માટે બીજું કંઈ કામ ના રાખવું ઢીલ પડેલા વકીલ છૂટા કરે નવા રાખવાના ઘણામાં છૂટા ક્યાં છે મેં વ્યવસાય કરી આપી કરતા અને એ તમને કરી એનાથી ખરાબ વ્યવસ્થા નહીં કરું તમારી તો કોઈ વકીલ સાહેબ છૂટા છે કે હજુ નથી ચાલે તો જે વ્યવસ્થા કરી તમને કરી એમાં કે જે વ્યવહાર તો નહીં રાખે સમાધાન થઈ ગયું છે દરખાસ્તમાં વિડ્રો કરવાની આપી બોલાય છે અરજદારના વકીલ syndicate bank એમાં સાહેબ સોગંદનામું આવી ગયું છે પણ જે ડોક્યુમેન્ટરી એવિડન્સ નો કેસ છે એટલે એને જે રિપોર્ટ આપ્યો ને એમાં જે રિપોર્ટ સહકારી મંડળી એટલે ખર્ચા અધિકારીની આ બેલ એપ્લિકેશન છે એટલે સાહેબ અરજદારને આર્ગ્યુમેન્ટ કરવી હોય તો પણ મને પેપર્સ મેળવવાના બાકી છે એટલે હું નેક્સ્ટ ટાઈમ કરીશ એવું છે
એમાં લખ્યું જ છે, જે એફિડેવિટ છે ને એમાં એને રિપોર્ટ આપ્યો છે, જે આધારે એની ડ્યુટી છે, કયા સમયથી કયા સમય છે, એ બધા જ પેપર્સ, કારણ કે જે કન્સર્ન ઓફિસર છે ને એ સાહેબ ઓન લીવ છે, એટલે એ સોમવાર પછી આવશે ને પછી મને ડોક્યુમેન્ટ્સ મળશે એવું છે. જી સાહેબ. નથી કરવાના ને ત્યાં? ના, એટલે સાહેબ એરેસ્ટ માટે કેવું છે કે એરેસ્ટ માટે હું બીજું કોઈ બાઇન્ડિંગ નથી આપતો સાહેબ, કારણ કે સાહેબ આ ડોક્યુમેન્ટ હું order કરી આપું કે shall not arrest the accused till final hearing and if he has to fall introduce can prevent them before they can getting out. બરાબર. If your losses are refunded, so people immediately go on to that course. I can address to the honorable court. I will finish up my service. હા તમે જો ને Hello. Please, Your Honor, sir. This is an anticipatory bail application filed by the applicant, Mr. D. Mori, sir, who is a please pause. The applicant hearing, my lord, Mr. D. Mori, who is a retired government officer at present, was at the relevant time, my lord. That is to say, during the period from commencing from 2017 to 2021. He was as such serving as an auditor, one in the cooperative department, was handed over an additional charge as an official liquidator of one cooperative society, namely Jhalawar Ginning and Pressing Limited. Therefore, earlier also, my lord, he used to serve. He was earlier also, he was in charge of such mandali in his capacity as an official liquidator. Since, my lord, the society in question. I'm obliged, sir. No, sir, I would. Sir, I would like, sir, to mainly acquaint your lordship with the brief facts giving rise to the filing of this application, and the whole concept will be immediately clear. Therefore, such factual background is necessary, and I would be as brief as possible. The society in question, Jhalawar, is a very old society situated over here, sir. But on account of its maladministration or whatever, sir, it was ordered to be liquidated by the government
in the year 1993, 1093 के 20 कोई तारीख है, it is an order passed regarding liquidation of this society. Now, sir, this order was challenged at the relevant time by various persons, and several proceedings were filed in the High Court also. Ultimately, in the year 2000, it was the said order was confirmed, and therefore, effectively, the date of commencement of the liquidation proceedings would start from the year 2000 onwards. Now, as prescribed under the Act, sir, the liquidation proceedings are required to be completed within a period of 3 years, subject to a right of the government or the district registrar on question to extend it periodically from year to year. But in aggregate, the total period is 7 years. So, as such, the liquidation proceedings of this bundle were required to be completed in the year 2007. But, sir, it, for some reasons, whatever it may be, the proceedings could not be completed. Even the government or several litigations were there. Therefore, the government either was of the opinion to exempt this society from this period of limitation of 7 years. Government has a power, and under section 161 of the Act, the government can, by issuance of a notification in that regard, exempt the society from this period to outer period of limitation of 7 years, and then the period can be indefinite. So, the government, my lord, continued to grant exemption from 2007 onwards, and accordingly, this liquidation proceeding and several litigations were filed against the Mandadi. They were contested, and therefore, much time took place, and the liquidation proceedings could not be materialized. Now, during the pendency of these liquidation proceedings, this very applicant, who was serving as an auditor as such in the cooperative department 1 officer, was handed over an additional charge as official liquidator for the period between 2017 to 2021. This is, I am addressing all these facts which are undisputed, and that no controversy can be there. Now, sir, while this process was going on, a move from the society members. So, there are as many as 1,000 members of this society. Society is registered in the year 1957. Out of those existing members, several members of the society, one application, now my lord, kindly, sir, in support of this submission, I have annexed, kindly go to Annexer A and B. Annexer April 21, sir. The first annex. Annexer A, page 21. Annexer A and Annexer B. These are the orders of exemptions passed by the state government, exempting the society from the period of outer litigation, limitation. The submission which I made right now is being fortified by these 2 orders, sir. ની જોગવાઈના અમલમાંથી પહેલા સાહેબ 28/4/18 થી 27/4/20 સુધી exempt, અને 28/4/20 થી 27/4/21 સુધી મુક્તિ. Therefore, no question of any legality of these proceedings or process is there or involved, or it can be raised, sir. That is the only purpose for which I have produced these 2 orders. Now, Miller, kindly turn to Annexer C. Sir, one Raimal Bhai Govind Bhai Chawda, who is the member of the society, one of the members,
had given this application to the district registrar, dated 12/3/20, sir. This date is important. 12/3/20. Signed by several members of the society, my lord. Right? It is from 23 to 28. It is addressed to district registrar, sir, for revival or reconstruction of the society on the various grounds which are described in this application. Now, my lord, pursuant to this application, district registrar, he instructed, say directed, the official liquidator in charge, namely this applicant, while his order dated 16/3/20, which are annexed at Annex D, next page, to inquire into the matter and to give his report or opinion. This is Annex D, sir. Now, sir, during this very particular time, as your lordship is aware, there was a proliferation of corona disease everywhere, and there was a complete lockdown. And therefore, there was no question of carrying out any further process or proceedings on the part of this applicant in such situation. Therefore, by an later address to the district registrar, which is I have produced at page 30, sir, dated 4/26, brought this very aspect to the notice and attention of the district registrar, that in such situation, it is not in a position to call for the meeting of the members of the society for further progress. Therefore, kindly instruct and guide us. Now, my lord, thereafter, sir, thereafter, sir, since the situation had become little bit lighter, and there was a pressure from the members of the society on the liquidator to call for the meeting, sir, a meeting was arranged to be called, a special general meeting of the society was arranged to be called by the applicant OL on 3/20 at the relevant time and everything, sir, by carrying out every procedure under law, sir. Now, before that, sir, now I would like to point out very material fact. This is dated 11/12/2020, sir. But since there was a pressure from the members to call for the meeting earliest so as to proceed further for revival of the society, in such situation, applicant was unable to call for the meeting. He addressed this letter to the district that what should I do? But this very person, Raimal Bhai Chawda, a applicant of 12/3/20 અરજી નો અરજદાર, he rushed to the court of board of nominees
and he filed a Lawad case number 2 of 2020 at Rajkot. Lawad case number 2 of 2020. It is, so date is, it is in the year 2020. હું આપણે કહું સર એનું પછી possibly sir, yes, obviously it is in December 2000. Yes, definitely sir, because it has been withdrawn. It is not that much, but what I want to say sir, the point that the members even rushed to the civil court seeking that certain directions and declaration with regard to proceed further pursuant to his such application. That suit was withdrawn by him ultimately. For reasons, yes. The official liquidator, sir, had appeared in such suit. He contested the suit and he drew the attention of the honorable court that, sir, with great respect, this honorable court has no power to give direction with regard to the reconstruction or revival of a society, since it is a subject or a power exclusively within the district registrar. And in that, accordingly, the court was also not inclined to entertain this, and they withdrew the suit. But thereafter, sir, since the situation got lighter, this meeting, special journals where 3 bar vis was arranged. Sir, as many as 105 members of the society had signed, had remained present in such meeting, and the proceedings of the meeting were accordingly, sir, carried ahead by appointing this Raimal Bhai. He wanted to be a president, of someone has to be appointed to. He was so, and therefore a proceedings of the meeting were conducted and carried out on this date. 3 bar vis, this is important, sir. First special general meeting of the society convened by OL on 3 bar vis. That may kindly be, sir, noted down, sir. Now, in this meeting, sir, the subject matter to be discussed was, and the decision to be arrived was only pertained to revival of the society, whether it should be done or not. Therefore, in such meeting, a unanimous resolution, sir, without any opposition from anybody, was passed that this society should be revived. It is in the interest of the farmers that this society be revived at an earliest. Therefore, that resolution alone was passed in that meeting. Now, therefore, this aspect was brought to the notice of the district registrar by this applicant with his opinion to revive the society. Now pursuant thereto, sir, further process, legal requirement process was carried ahead by the district registrar. That is on the next page, sir, AKK Chris Annexer G. Lordship may kindly turn to that. A notification was issued by the district registrar inviting, general notification, public notification, inviting
any opposition or objections from the public at large, including the various members, whoever they may be, if they want to oppose against these proceedings of revival. That is very clear, sir. It is signed by registrar and I have produced it on record. Now, and next later, sir, on the next date, a rojcam to that effect has been prepared by the applicant. 2-1-21 નું. And next later, sir, 30-1-21. એમાં સર કોઈ આપ સમગ્ર સમય દરમિયાન આફ્ટર ધ નોટિફિકેશન કોઈ પણ પ્રકારનું ઓપોઝિશન કોઈ પણ વ્યક્તિ તરફથી સર ન આવતા, કોઈનાય વાંધા ન આવતા. એ અંગેનું રિપોર્ટિંગ એપ્લિકન્ટે એકોર્ડિંગલી કર્યું છે. Therefore, sir, taking into consideration all such things, the district registrar came to the conclusion that in the present facts and situation, taking into consideration this representation and members and everything, the society in question should be revived. Therefore, he passed a speaking order dated 23-21, sir. Kindly, Lords may write down there. It is annexer H onwards, my lord. It is passed by the district registrar. Sir, the district registrar has a power to pass such order under section 19 of the Act, and which he exercises such powers and revived the society as a whole. Now, sir, next procedure. Pursuant to this order, sir, the official liquidator was further required to call for, since the society got revived, the administration has to be handed over to someone else. Therefore, a formation of the managing committee was required. Therefore, the liquidator, official liquidator, sir, in compliance of such district registrar's order, a meeting, another special general meeting of the society was called for. All these things under provisions of law, sir, by the present applicant on 6-3-21. Your lordship may kindly write down that night. It is a material for our purpose. Meeting was called. Another meeting. First meeting, sir, 3-12. And the second annual general meeting of the members of the society, publicly by issuing public advertisement, carrying out all procedure, was convened and called for by the applicant herein on 6-3-21, sir. 6-3-21 date is very important, sir, for our purpose. एक मिनट. Sir, that is not there, but it is the meeting has been convened on 6-3. No, 3-21. 24-2-21, sir. હા, 24-2-21 ના રોજ આ એજન્ડા નોટિસ મુજબ હા ના પણ એ હું આપને કહું સર, એમાં એનું જે ના એ આમાં નથી, પણ સર it is an admitted fact, there is no dispute about it. And the question center rounds
these two meetings only. Therefore, it is 6-3-21, sir. Lordship kindly write down. It is 6-3-21 ni. Oh, there is no, sir. And therefore, sir, Lordship will get it immediately. On 6-3-21, another special general meeting of the society was called for. And in that meeting, managing committee of the society was constituted by majority of the members present there. And therefore, sir, in such situation, this applicant official liquidator, then he ceases to be, therefore he is required to hand over the charge of the mandali, every affairs. That was handed over to the managing committee of the society, and a letter was addressed. A letter was addressed to the district registrar to this effect. Yeah, I have handed over the charge 6-3 કરીને 9-3 સાહેબ એનો ચાર્જ સોંપી દીધો એને. આખો હવે એ ચાર્જ શું સોંપ્યો સર? Lordship kindly, this is very important. Page 41 to onwards till last 52. એમાં બધું સાહેબ મેં શું સોંપ્યું સોસાયટીને, બધું એની એફડી, પૈસા, એસેટ્સ, everything, not a single paper was retained. Now yes, આમાં સાહેબ 9-3-21 ના રોજ સુપરત કરી આપેલ છે ને આમાં લખેલું. Now therefore, since from 9-3-21 onwards, this is very important, sir. From 9-3-21 onwards, the entire management of the society in question was in the hands and charge of the newly appointed managing committee. Now that, sir, members of the managing committee from what were 10, sir, who are now, sir, therefore, now, sir, from 320,000 onwards, the official liquidator got officially, lawfully relieved from his post, even as an official liquidator, handed over everything, charge and affairs. Therefore, he became functus officio as far as his liability as an official liquidator of the concern is concerned. He informed also accordingly by sending all this to the district reserve council. Now, sir, subsequently thereafter, the managing committee, members of the managing committee say they were 10, they are 10, 1 to 10, sir. Yes, this managing committee was the main purpose of revival of the society was to construct a new factory of ginning and pressing, so that in the whole district there is no such a cooperative factory except this. And therefore, since it was, they revived, if they wanted to purchase a land of the society, and they wanted to construct a factory on it. This was the object of this new managing committee.
Therefore, they purchased officially everything doing every processing, we don't know. But they purchased one land at a given price by execution of a registered sale deed in favor of the society. And the society is the owner of that land as on that day. Now, sir, after all this thing is, the present complainant, now Milord Sri Vajubhai Gohil is his name. He is also one of the members. One of the member of this Members of the committee. society, yes. He sir, Are you having any document to show that just managing committee, list of the managing committee is there? Whether this Muri was Muri. What? so ના એક મિનિટ આમાં જરા નજર નાખી લો એટલે મને sir, just for your lordship's ready reference. સાહેબ એનું મિનિટ આમાં છે. I have not produced it કારણ કે આ તો સાહેબ બલ્કી રેકોર્ડ છે. It can be produced, sir. I don't mind because the issue centers around this. If required, by a separate list with your lordship's permission, we will produce it. But just for lordship as well. This buttress is the fact that it was held on 6/21 and these were the proceedings. વજુભાઈ હરસિંહભાઈ મનુભાઈ ડોડિયા અને આમાં કઈ એમનું નામ દેખાતું નથી મને. કોનું sir? વજુભાઈ ડોડિયા. અરે વજુભાઈ. No, he was present, but I don't know, sir. ના As it is, જે છે આપને હું sir બતાવું છું જે what transpired. દેવજીભાઈ મોરી ને. He has never opposed also at any point of time. Nothing of the sort. Who is the de facto complainant? વજુભાઈ. Copy of the complaint. વજુભાઈ આલુભાઈ ગોહિલ. Vajubhai Alubhai Gohil, he is a main member of the society as well as complainant. ગોહિલ. Now, sir, in this factual background, sir, now I come to the main issue. He is not there.
He's not there. He's not there. Now, sir, I come to the main issue on hand, sir. According to you, he was present in meeting. Yes, but no, signature I is don't know there. whether he was present in meeting, I cannot make a statement. I don't know. But he is one of the members. In his capacity, he has started doing everything thereafter. આમાં જો હોય, આમાં ના હોય તો સાહેબ એના તો ખબર નહીં સાહેબ શું છે સિચ્યુએશન. He might be old member. બધા ઓલ્ડ મેમ્બર, બધા ઓલ્ડ મેમ્બર સર. આપ રાખો સર, પછી આપણે all everything required I will produce, sir. Now, sir, we come back. Now, the main grievance of this Vajubhai Gohil centers round two aspects only. Out of which one aspect is that, according to him, the land in question purchased by the managing committee members of the society was purchased at a very excessive price than its prevalent price. And therefore, these members of the managing committee have misappropriated by dint of such transactions. These are his main allegations. One. Secondly, his main plank of grievance is that during the course of the proceeding of a meeting, during the meeting, both the meetings, sir, 23-22 and 6-3-21, in those meetings, in the members register maintained signatures of 6 to 7 members. I don't know, either 6 or 7. Were found therein who were dead at the relevant point of time. Now, on the basis of these main two grievances, sir, first he filed a civil suit. He filed a Lawad case number 3 of 2021. In the court of Board of Nominees at Rajkot. 3 એક મિનિટ સર, Date બાકી રહી ગઈ. ના આમાં છે, એક મિનિટ સર, filed on 4/10/21. And that meeting was first. 6-3-21. Last meeting. 6-3-21 ની meeting. Last meeting. Last meeting 6-3-21 ની હતી. પછી એના પછી દાવો દાખલ કર્યો. હા, much later, sir, afterwards. તમારું અગાઉની રજૂઆત એવી છે કે 6-3 થી તે 12-3 ની વચ્ચે દાવો દાખલ કરેલો એવી રજૂઆત હતી ગઈ. 12-3 તો 20 સાલ છે સર, એ તો અરજી છે. નહીં જે ફર્સ્ટ મીટિંગ અને રિપોર્ટ કર્યો ને એ રિપોર્ટ વચ્ચે દાવો દાખલ કર્યો હોય તમે ક્યાંક? ના, એક હું જોઈ લઉં. આપ વેરીફાઈ કરો સર. 6-3-20 6-4-20. એ પેલો જે 20 સાલનો દાવો તો રાયમલભાઈ નો હતો કે મીટિંગ બોલાવો. હા, એ રાયમલ એને વિથડ્રો કરી લીધો. આ બીજો દાવો છે. આ તો વજુભાઈ નો કમ્પ્લેનન્ટ ને જઈએ. રાયમલભાઈએ દાવો કર્યો અને બીજો દાવો આ છે. રાયમલભાઈએ દાવો સાહેબ છે ને મીટિંગો થતા પહેલા કર્યો કે આમાં ઓફિશિયલ લિક્વિડેટર ને ડાયરેક્શન આપો કે આ બધું કરે જલ્દી આમાં રિવાઇવલમાં. એ દાવો એને પાછો ખેંચી લીધો પછી. એ ફર્સ્ટ દાવો એ લવાદ કેસ નંબર 2/20. Case number 2/20, which was withdrawn by him. Sir, whatever statement I will make,
a statement uncontroversial, undisputed. એમાં કોઈ સવાલ જ નહીં, sir. Subject to my correction on my part, if at all any such discrepancy. But no, not at all. Thereafter, sir, now he filed this civil suit against only against 1 to 11 members of the managing committee. एक मिनट brother. Side now. Sir, I am ready to produce. No, sir, whatever it is I am producing and making your lordships aware, I produce it afterwards by separate application. No difficulty, sir. But lordship may kindly see it. આ દાવો સર હવે સર 1 થી 11 એ ન્યૂ મેનેજિંગ કમિટીના મેમ્બર્સ છે. એમાં રાયમલ ભાઈ is also there, one of defendant number 2. Original applicant, sir, 12-3-20 ના is there. એટલે 2 થી 11 સર મેમ્બર્સ છે. 1 2 3 4 5 6 7 8 9 10 સર છે સર. as I say, right, that the new managing committee consists of 10 new members. Against them and the mandali, sir, most pertinent aspect, sir, official liquidator is not joined as a party. It's very important. Now he withdrew this suit, first page, sir, for reasons based on to him. This suit has been withdrawn. Similar, sir. Sir, why this is important? Because he thereafter filed this complaint, which is before your honor, on identical facts, grounds, contentions. This suit he Should filed on should dated 4-10-21. sir Complaint એક મિનિટ, dated આપો તો side ને. Sir, પેલા રાયમલ ભાઈ નો જે દાવો છે ને સર, and this complaint is dated 29/3/23. Davis. સર આ રાયમલ ભાઈ નો જે છે, અરે 29/3/23. date of Direct police filing, registration of FIR by B division police station. la ફરિયાદ ફરિયાદ એક જ મિનિટ આમ કેમ તો અંદર આમાં જે 1 to 10 accused છે ને સર, એ આ દાવાના પ્રતિવાદી છે. પ્રદર્શન ઉભા કરે 406
ફરિયાદ પોલીસ સ્ટેશનની છે કે કોર્ટની છે? એ પહેલ હું આપણે આમાં હું કંઈક કોર્ટમાં ગઈ, હા હા કોર્ટમાં એમણે પછી ફાઇલ કરી બીકોઝ એ he earlier approached the police directly. અમો એ 25/10/21 ના રોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પછી તેમ છતાં આજ દિન સુધી કોઈ ફરિયાદ એફઆઈઆર કોર્ટમાં ફરિયાદ તજવીજ કરે એ કઈ તારીખની? તો કોર્ટમાં કઈ તારીખ આપી? when he presented the application before the court એનું કોઈ નંબર કે કઈ કામ આવે? એટલે આમાં આ એફઆઈઆર છે એ કોર્ટના ઓર્ડર થી થયેલી છે કે ડાયરેક્ટ? કોર્ટના ઓર્ડર થી રજીસ્ટ્રેશન આમાં વંચાણે લેતા એવું કઈ દેખાતું નથી કે આવી રીતનું. તો એ જે કોર્ટના ઓર્ડર ની ફરિયાદ હોય ને તો પેલા એ લખેલું કે આવી રીતે કોર્ટના આદેશથી છે ને અસલ ફરિયાદ આવતા ફરિયાદ અને પછી એની વિગત છે ને તારીખ એની એ જ રહે. કમ્પ્લેન 9/3/23 ના થાય ને 29/3/23 ની આપી તો ફરિયાદની ડેટ તો પેલામાં લખી હતી એ જ રહે. નહીં સર, હું આપણે એનું સરકાર હતું કે he had earlier approached to the police directly and police did not lodge his FIR. Therefore he approached the Agreed. Once court has passed the order and order investigating agency or the police mercenary to register the offense, then they have to write that yes, we have received a letter from the court or we have received the order dated so and so from the concerned court, and along with that order we have received this complaint, and according to this complaint we are making entries in FIR register. એવું કઈક એવી કઈક પ્રોસિજર હોય ને આમાં. અહીંયા એટલે હું ક્યારનો બોટે છું કે આમાં ફરિયાદની તારીખ 29/3/23 લખેલી છે. 29/3/23 as it get defecto complainant has reached to the concerned police station and has given the complaint directly to the investigating officer of the person PSO. ના એવું નથી સાહેબ. આમાં એવી રીતનું છે આ કામના ફરિયાદ એ લોકોને એમનું રાઇટર ની જે એબિલિટી હોય એ પ્રમાણે લખે, પણ રિયાલિટી ઇઝ ધીસ સર. આમાં સર આમાં આપ જરા આપની પાસે હોય નથી ને બસ તમે જે અત્યારે રજૂઆત કરી તમે આપવી પડશે. ના એટલે આમાં એવું નથી. કોર્ટના આદેશથી છે એવું નથી. જી સાહેબ, કોર્ટના ઓર્ડર થી ફરિયાદ થઈ છે એવું છે? ના, આ જે કદાચ સાહેબ મેઇન ફરિયાદ હોય ને એમાં હોઈ શકે. આ જે ઓનલાઈન કોપી છે આમાંનો ના આમાં નથી. કારણ કે કોર્ટનો ઓર્ડર હોય, કોર્ટે ઓરિજિનલ કમ્પ્લેન્ટ મોકલેલી હોય અને એના આધારે હોય એટલે એ ઓરિજિનલ કમ્પ્લેન્ટ ની ડેટ તો એની જ રહે. એમાં કે નામદાર કોર્ટના સો એન્ડ સો આમાં શું સીધું હું અત્યારે ક્યારે દાવો એને 21 માં વિડ્રો કર્યો તો 23 સુધી શું કર્યું? એટલે ખરેખર એને માનો કે 4/10/21 માં કે તરત કોર્ટમાં કમ્પ્લેન્ટ આપી એની ડેટ કઈ? હે કેસ પેપરમાં છે આખી વિગત, પણ આ એફઆઈઆર જે અહીંયા મારી પાસે મૂક્યા છે પછી જોઈ લઉં તો આ 156 હુકમ છે એ છે તો ફોજદારી પરતો 1956 મોકલાવવા અંગેનો હુકમ બરાબર. અને હા ફોજદારી 13/12/21 ના he presented his complaint to the chief judicial magistrate court. તો હવે બરાબર 13/12/21 કારણ કે સાહેબ એમના અગાઉના મેજિસ્ટ્રેટ સાહેબનો પણ ઉલ્લેખ કર્યો છે હુકમમાં. ની ફરિયાદ રજૂ થઈ છે. So pursuant to this order, which is in your lordship's hands, FIR was registered by B Division Police Station, Surendranagar on 29/3/23. This is the fact. Pursuant to this order, directing the police to register the FIR, FIR was registered.
માં તો એટલે ફરિયાદ પહેલાની તપાસ કેમની છે તો પછી આમ એટલે અરજી કામે તપાસ કરી એવું હતું પહેલા? આમાં જે નિવેદનો જે છે કોર્ટનો ઓર્ડર જે થયો એ પહેલાની તપાસ થયેલી જ છે સાહેબ. 4/3/23 ફરિયાદ મોકલી કોર્ટે. એટલે પહેલા તપાસ ચાલુ હતી અરજીના આધારે નહીં સાહેબ. એમાં બી ડિવિઝન અને એ ડિવિઝન એ પ્રશ્ન જ છે આમાં. હું આર્ગ્યુમેન્ટ વખતે એટલે 4/3/23 છે ને કોર્ટે ઓર્ડર મોકલ્યો, પણ આમાં જે નિવેદનો છે 27/5/22 તો એટલે હાલના એને તપાસમાં અરજીના કામે બોલાવ્યા છે, નિવેદન આપીને સહકાર આપ્યો છે. સાહેબ એ અત્યારે હું એમાં બ્લેન્ક છું સાહેબ. હું એ નથી કહી શકતો કારણ કે મારે પેપર્સ કમ્પ્લીટ જોવાના છે ને એમના જે એટલા માટે. આયો હાજર છે આમાં? હા છે ને. અત્યારના જે એપ્લિકન્ટ છે આ એપ્લિકન્ટ ને તમે અગાઉ તમને જે અરજી મળેલી પોલીસ સ્ટેશને તપાસ માટે એને તપાસના કામે બોલાવ્યા હોય અને તપાસના કામે હાજર રહીને એમણે સહકાર આપ્યો છે? મેં ક્યારે બોલાવ્યો નથી. મારી પાસે તમે નથી બોલાવ્યા નહીં, તમારા પેપર્સે બોલાવ્યા છે. તમારા પુરોગામી તમારા પેપર્સમાં એના નિવેદનો છે, અગાઉ બોલાવ્યા છે. અરજી થયેલી બી ડિવિઝનમાં એના અનુસંધાને બી ડિવિઝન પીએસઆઈ તપાસ કરી છે. બી ડિવિઝન અને તમે એ ડિવિઝન બી ડિવિઝન માંથી તમે પેપર્સ મેળવ્યા છે? સર મેળવવાની પ્રોસેસ ચાલુ છે પ્રોસેસની, કારણ કે બાકી ઘણા બધા કાગળો છે તો એના ટ્રુ કોપી સહિત કાગળો મેળવવાના તમામ, અને એક જિલ્લા રજિસ્ટરમાંથી તમામ કાગળો મેળવવાના. એટલે અગાઉ બી ડિવિઝન તપાસ કરતું હતું. એમાં સાહેબ એવું છે એટલા માટે એક મીટિંગ નું સ્થળ છે ને, પહેલી મીટિંગ નું તો મને એ નહીં સમજે. માનો કે કોઈ અરજી થયેલી હોય, પ્રાયર એપ્લિકેશન છે, એનું ઇન્વેસ્ટિગેશન ચાલુ હોય, whether it was within knowledge of the concerned magistrate કે આવી કોઈ અરજીની તપાસ ચાલુ છે, આવી ફરિયાદ થયેલી છે અને ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે. સાહેબ હું એનો જ જવાબ આપું. એનો એ છે એમાં એવું છે કે પહેલી મીટિંગ છે ને એ બી ડિવિઝનમાં થઈ. એ બી ડિવિઝનમાં મીટિંગ થઈ, એમાં એમને જે મીટિંગની તારીખો આપી, એમાં સાહેબ એમણે જે મીટિંગની તારીખો આપી એમાં પહેલી 3/12/20 એ બી ડિવિઝન હદમાં થઈ. એટલે એમની અરજી કરી એટલે બી ડિવિઝને તપાસ કરી. એ તપાસમાં કોઈ તથ્ય નથી એ પ્રકારનું આ કામના ફરિયાદીને લાગ્યું, એટલે એને સાહેબ હજી એમણે કીધું એ પ્રમાણે જે દાવા કર્યા બાકીનું, પછી એમણે સાહેબ કમ્પ્લેન ફાઇલ કરી એ ડિવિઝન મેજિસ્ટ્રેટ કોર્ટ. એ શેના અનુસંધાનમાં થઈ? એ જે મીટિંગ થઈ 3/6/3/21 એ જે જ્યુરિસ્ડિક્શન છે ને એ ડિવિઝનનું આવતું, અને એમાં જે ખોટી સહીઓ થઈ, જે ગુજરી ગયા છે એવા લોકોની સહીઓ થઈ, એના આધારે. એટલે પહેલી મીટિંગમાં કઈ નહોતું. પહેલી મીટિંગમાં શું થયું ને એ સાહેબ પહેલી મીટિંગમાં કઈ ખોટું નથી થયું. ના સાહેબ એવું અત્યારે હું નથી કહી શકું કારણ કે પેપર્સ મેળવવાના એમની પાસે. પહેલી મીટિંગમાં કઈ નથી થયું તો અત્યારના જે એપ્લિકન્ટ છે એનો રોલ પૂરો થઈ ગયો. પહેલી મીટિંગ આ બે મીટિંગ વચ્ચે જ એપ્લિકન્ટ નો રોલ આવે સાહેબ. એ ફરજા અધિકારી તરીકે જ્યારે મીટિંગ પહેલી મીટિંગ કરીને ચાર્જ મીટિંગમાં એટલે ચાર્જ પહેલી મીટિંગ થી સોંપ્યો, બીજી મીટિંગમાં સોંપ્યો સાહેબ. બીજી મીટિંગ થયા પછી બીજી મીટિંગ પછી 9/3/21 મીટિંગ થઈ અને 9/3/21 ચાર્જ સોંપ્યો. 9/3/21 એટલે અને એમાં ખોટી સહી થઈ છે. હા સાહેબ આમાં 6 વ્યક્તિ એવા છે કે મીટિંગમાં એની હાજરી બોલે છે અને એમની સહી થઈ છે. એના સાહેબ મરણના દાખલા છે. એક મિનિટ તો હવે થોડું કામ. એક ફોરેન છે એની સહી થઈ છે. એક મિનિટ. અને જે ઓફેન્સ છે એ કઈ સેક્શન નીચેનો છે? 406 એક મિનિટ થોડું હું ક્લિયર થઈ જાઉં. ના થઈ ગયું સર. 67 65 68 71 67 65 એ 406 420 465 મારે ફરી જોવું પડશે. લખી છે એમાંની ઇન્વાઇટ કેટલી થાય છે? હું એના માટે થઈને કે જો આમાં 7 વર્ષથી વધારે સજાને પાત્ર ગુનાની કલમો ખાલી કલમો છે કે ખરેખર કલમ છે, ન હોય તો પછી તમારે અન્ય કુમારનું સીધું પાલન કરવાનું થાય છે. 71 છે ને સાહેબ.
એમાં એટલે દસ- 71 માં શું છે 10 વર્ષ કરતા એમને વધારે. 71 ના ઇન્ગ્રેડિયન્ટ શું એટલા માટે જ કહું છું એટલે સાહેબ આ જે તપાસ છે ઇનિશિયલ 471 શું છે એમ નહીં 471 શું છે વોટ ઇઝ 471 વ્હીલ આવે છે શું આવે છે એમનું એક જ મિનિટ જરા જોઈ લઉં મારે બી જોવું પડશે એ સાહેબ એ એટલે અમારો જે 471 ના જોઈ લઈએ એક એ ખોટા દસ્તાવેજનો સાચા તરીકે ઉપયોગ કરવો. પણ કયા એ જે આ મીટિંગમાં જે સાહેબ ના, હાજરી છે, એક મિનિટ 471 માં ખોટા દસ્તાવેજનો સાચા તરીકે ઉપયોગ કરવામાં પણ એ દસ્તાવેજનો કયા પ્રકારનો દસ્તાવેજ એવું કંઈક છે હું જોઈ લઉં સબ્જેક્ટ ટુ કરેક્શન હું મારી જાતને કરેક્ટ કરીશ મારી આઠસો એકોતેર ની 471 તો બે લેબલ છે કોગ્નિઝેબલ બે લેબલ ટ્રાયેબલ બાય જેમએફસી હા પછી બીજો કયો છે એક સેક્શન વાઇઝ જોતા રહીએ તો પહેલા ક્લિયર થઈ જાય તો આમાં ક્યાં 471 બે લેબલ છે બાકી બધા નોન વેલેબલ છે. ના બાકીના નોન બેલેબલ છે એટલે થઈ જાય એટલે એનો કોઈ એવો નથી રહેતો એટલે નોન બેલેબલ સેક્શન કઈ છે કઈ પણ રેસ્ટ કઈ 406 માં કેટલી 406 માં 7 વર્ષ 7 years. 409 એક જ કહું, હું બધું કહું સાહેબ આપને ફટાફટ કહી દઉં. એટલે નથી તો હું સીધું પહેલા આવ્યો ને પૂછ્યું કે તમે અર્નેશ કુમાર નું પાલન નહીં કરવા જેવું અમને છેલ્લું લેટેસ્ટ ડે અંદર સુપ્રીમ કોર્ટ નું જજમેન્ટ છે એનું પાલન નહીં કરવા માટેના કયા ખાસ કારણો છે ત્યાંથી ચાલીએ આપણે જો સર તો કહું સર હું આપને 406 છે નોન વેલેબલ અપ ટુ 7 years હા ના 3 years એટલે અપ ટુ 7 years કહું છું ના અપ ટુ ઇન આઉટર લિમિટ 7 વર્ષ 7 વર્ષ કરતા વધારે નથી નોટ મોર દેન 7 years આપણે 406 એક્શન ટુ 3 years પછી 409 સાહેબ 409 એ બાય પબ્લિક સર્વન્ટ છે ક્રિમિનલ બ્રીચ ઓફ ટ્રસ્ટ બાય અધર્સ એન્ડ બાય પબ્લિક સર્વન્ટ એ ડિફર થાય છે that is the serious offense a non bailable cognizable and imprisonment for life or for 10 years and fine ફરતા અધિકારી છે એટલે 409 એમાં એટ્રેક્ટ કરી છે એવી રીતનો કેસ છે ફરતા અધિકારી તરીકે એને સત્તાનો મિસયુઝ કરી અને મંડળી બીજાને હેન્ડઓવર કરીને એમાં ભાગ લીધો એટલે ચલો એટલે ત્યાંથી આગળ ચાલી અત્યારે એની પાસે જસ્ટિફિકેશન છે આઈઓ પાસે અત્યારે આઈઓ પાસે પ્રાઇમા ફેસી જસ્ટિફિકેશન છે અને એમને જસ્ટિફિકેશન છે ને મને એપ્રિહેન્શન છે એરેસ્ટનું અત્યારે એમની પાસે બારે લે છે ને મને ધરપકડ કરી લેવાનું હવે સર પેલું જે બેલેબલ ના કહેતા ને તો 465 અને 471 આ બંને બેલેબલ છે 400 જે બેલેબલ ની વાતમાં આપણે પછી મારે તો 409 આવ્યું ને એટલે 7 વર્ષથી ઉપર નીકળી ગયું છે એટલે અત્યારે અર્નેશ કુમાર ને પકડીને નહીં ચલાય એટલે એટલા પૂરતું જ હું ત્યાં હોય તો હું આગળ છે ને મહેનત જ ન કરું કઈ બરોબર શું એ બધું પછી એ 68 નો પણ આસ્પેક્ટ બીજો હશે 68 છે
For 466 for the valuable security. 467 છે ને valuable security and will છે. પણ 467 આમાં નથી. 67 આમાં નથી ને? ના નથી. નથી. નથી તમે તો યાર with prosecution છે. તમારી જોડે છે. No, sir, I am proud. His discharging is beauty. No, so nice of beauty. So, I mean, correct, no difficulty. You cannot. With prosecution છે. I didn't know that, sir. હું તો first time I did. Sorry. With prosecution છે. ખાલી એમાં general he is assisting the court and you. ના generally assist કરે છે. એટલે sir, બીજું આપ any clarity sir on this? No. Yes, please carry on. Now, sir. Now, sir, main by and large, sir, by and large, I am telling you. We center around two main allegations as far as the complainant is concerned. One, by purchasing the land at a higher price, all the members of the committee have misappropriated society's funds. Therefore, the offense of misappropriation, etc., all is there. Now, for which the applicant has no concern at all. He cannot even be charged even prima facie. In view of his handing over of charge on 9-21. કારણ કે આ બધી જ act of purchase is subsequent thereto, and wherein he had no role to play. And it is exclusively done by number 1 to 10 who are arrayed as accused. Now, sir, whatever allegations are, sir, ever made in this complaint, identical facts, on identical facts, the complainant first approached the Court of Board of Nominees by filing Lawat Suit number 321, as I drew your lordship's attention. And it was filed on 4/10/2021. And whether that suit is pending or it will be withdrawn. No. હવે એનું મહત્વની વાત સર, આજ જે સર કમ્પ્લેનેન્ટ માં ચાર્જ છે, એલિગેશન્સ કો ચાર્જ કો જે કો સર, બધું જ આની અંદર છે આ દાવામાં. Therefore, firstly he approached Lawat case number 321. The important aspect is there, at that time he doesn't realize that official liquidator he has not made even a party. He is not a party. Another important and surprising fact. It is my case that he sought to be arrayed afterwards as in by way of an afterthought. Let him implicate him also all these things. He is the main man who is responsible. That is how this complaint has been filed. Now this very suit, that also he withdrew it. Before the civil court decides one way or the whatever, he withdrew. I will produce it, sir. Which 321? He withdrew the suit on 4/4/22. 321. Against all these new members of committee. 4/4/22. For reasons based on to this complaint. Thereafter, sir, he again moved to that very court and filed another suit. That is pending. And that another suit is Lawat case number 1 of 2022. Wherein present applicant is been added as a party. Emma present Emma પણ આ applicant is not added as a party. અને sir, જે complainant માં આક્ષેપો છે ને, એ જ આક્ષેપો, એમાં કંઈ વધુ નહીં કે વધતું નહીં. છતાં he doesn't choose to make a party. Therefore, sir, my humble submission that it is an afterthought that let us implicate this OL also, so that he may be also taught a lesson.
This is the malign object for with which this complaint is filed. $195 છે. એક જ મિનિટ. Now, sir, આમાં 195 ઓપરેટ થાય છે. કરતા સર હું જેટલું બધું રજિસ્ટ્રારની પ્રાયર એપ્રુવલ જોઈએ. કોઈ પણ ઓફેન્સ માનો કે જે હોય થતો હોય આ એક્ટ નીચેનો છે સાહેબ, એમાં પ્રાયર એપ્રુવલ વિના કમ્પ્લેન્ટ ફાઇલ ના થાય એવી એક સિચ્યુએશન તો છે. નહીં એટલે આની જે પોસ્ટ છે એ કઈ રજિસ્ટ્રારની પોસ્ટ છે, ક્લાસ 1 ગેજેટેડ ઓફિસર છે. ઓડિટરી પોસ્ટ છે, ગેજેટેડ પોસ્ટ છે કે નોન ગેજેટેડ છે કે શું? એટલે કે I am also not very much clear. એટલે ગવર્મેન્ટ એપોઇન્ટ કરે છે કે ક્લાસ 1 હશે તો પછી એ ક્લાસ 1 કે ક્લાસ 2 જશે. હા બસ બેમાંથી એક હોવા જોઈએ. પછી તો પછી 197 ઓપરેટ થશે ને. Prosecution of judge or the public servant whenever the public servant, magistrate or the public servant not removable from his office save by or with the sanction of the government is accused of any offence alleged to have been committed by him while acting or purporting to act in the discharge of his official duty. No court shall take cognizance of such offence except with the previous sanctions, save as provided in the Lokpal and Lokayut Act 2000. અત્યારે રિટાયર છે. રિટાયર છે. નહીં પણ at the relevant time એફઆઈઆર થઈ ત્યારે રિટાયર. ત્યારે બી when he lost the complaint before the court. હા એ વખતે હતા? ના રિટાયર ક્યારેય નતા. રિટાયર હતા. એ વખતે પણ નિવૃત્ત, જ્યારે કોર્ટમાં પ્રાઇવેટ કમ્પ્લેન આપી ત્યારે પણ નિવૃત્ત હતા. The question is not that of retirement. The question is that of whether any sanction prior to lodging of complaint against a public servant. That is the crux of the issue. I mean, as I understand, my lord, in my humble request, subject to whatever is the reality on the aspect of law. Okay. Correct. આમ તો તમારે એમાં આસ્પેક્ટ નથી અત્યારે, તમે અત્યારે સાહેબ એમાં એટલું નથી પડે. એક વસ્તુ છે સર, for whatever kind of offenses under the act, no complaint can be registered without prior sanction of district registrar. એ પ્રોવિઝન આમાં છે સર, પણ આ આઈપીસી નીચેના કલમો છે સર, આ એક્ટ નીચેની નથી. નહીતર મેં આપને સર તરત રિલાય કર્યું હોત એના ઉપર. પણ તોય આ એક ડુબિયસ લીગલ ફીલ છે કે whether the sanction is required or not. Therefore, I am not much harping on this, on sanction aspect. But if in course of my lord, the court is of the view that yes, sanction is a must in this case, then also it is one of the grounds that I'd like to agitate. Now, my lord, I will now thereafter, sir, I just submitted about civil suit number 1 of 2022. On How much time you will require? How much time you will take? half an hour વધુ બધું સર. નહીં તો પછી મારા વિટનેસ પતાવીને પછી તમને ફ્રી એક્સેસ આપી દઉં. હું વિટનેસ એક્ઝામિન કરી લઉં પછી ફ્રી એક્સેસ આપી દઉં. 7, 8, 9, 10 તમને મોજ આવે તેમ. કેટલું હશે સર એ અંદાજિત? આપણે વિટનેસ કયા છે? હા, આઈઓ ને તો એમને લઈ લે તો પછી વિટેક્સ પછી રાખી સાહેબ. આ લેઝર લીગલ લેટ ઇટ બી. I will wait, sir. I am here only, sir. As and when called, I will be. ચાલો તો વિટનેસ લઈ લો પહેલા, પછી શાંતિથી આમાં પછી મને તમારે બી બીજું કામ પતાવ્યું હોય તો પતાવી લો. સેકન્ડ સિટિંગમાં હું અવેલેબલ નથી. સાહેબ અવેલેબલ નથી સેકન્ડ સિટિંગ. સર આઈ વિલ પહેલા મારે વિટનેસ ને પછી છે ને now I am on the bonds of completion. અને પછી તમને એટલે 3 વાગ્યા સુધી છે ને, અને આપણે સેકન્ડ સિટિંગમાં મારું જે કામ છે પતાવીને આવી જઈને પાછું લઈ લઈશ. પછી તમને પાછા નહીં મોકલું, 10 વાગ્યા સુધી સાંભળી લઈશ. I will be grateful for accommodation, sir.
પણ આઈઓ ને 10 વાગ્યા સુધી મારે ના બેસાડી ના, રાખતા. ના, ના, બરોબર સાહેબ, you are right. આપે મને પહેલું કહ્યું હોત તો સાહેબ એટલે મને કે સાહેબ, એક આટલું વાત 10-15 બેલ છે એટલે મારે આટલી છે ને 5-10 મિનિટ હા. કે 10 મિનિટ થી વધારે બેલ ચાલી નથી અને આમાં વધારે ચાલ્યું પછી You are right, sir. But this is like just to render justice and to go into the deep, it is required. Otherwise, I would not have taken much this time. ચાલો તો પેલામાં ભાઈ સાહેબ આઈઓને કેટલા વાગે બોલાવું એમ એમાં જામીન અરજી માટે હમણાં પતાવી લીધા પછી છે ને અડધો કલાક 4 વાગ્યા પછી કેજો ને તો 4 વાગે હા આમ મારે તો અત્યારે કોઈ જરૂર નથી એસી તમારે અસિસ્ટ કરવા માટે તમારે જોઈએ તો આર્ગ્યુમેન્ટ કરવાની જ નથી તો મારે કોઈ જરૂર નથી તો પછી તમારે એના વખતે છે મારે હશે તો હું લખી રાખીશ જી સાહેબ મારી જે ક્વેરી હતી કે ભાઈ એને પેપર મારે નથી મારે લીધા એટલા માટે જ સાહેબ આખું બલ્કી રેકોર્ડ છે ને જોઈને પછી હું આર્ગ્યુમેન્ટ કરી શકું એવી સ્થિતિ છે એટલા માટે અને જયારે પહેલા કોઈ કમ્પ્લેન કે અરજી થઈ હોય અને એની તપાસ ચાલતી હોય ત્યારે સીધું 156(3) થાય કે આમાં પણ શું 156(3) માં કરી છે કે સીધું 156 કરી છે તો થાય કે કેમ એમાં સાહેબ મેં ઓર્ડર જોયું એ પ્રમાણે એ બધું પ્રોસીડિંગ મને જે માહિતી છે એ પ્રમાણે પૂરું થઈ ગયા પછી અમને ગયા છે એટલે ત્યાં બધું પૂરું થઈ તપાસ પૂરી થઈ ગઈ છે એટલે પછી એને ડિસસેટિસ્ફેક્શન થયું કે આમને કઈ કર્યું નહીં એટલે હું આવ્યો એમ એવું એમની અરજીમાં છે પણ ખરેખર શું છે એ હું જાણી લઉં આપે જે 210 છે ને તો dissatisfaction હોય મગાવવાનો then court have to inquire report from the concerned police કે ભાઈ શું આમાં have તપાસ go કરી? through the investigation and have to come to the conclusion yes is સાહેબ, there એ છે ને આ કોર્ટનું anything record missing or જોયું not છે. પ્રાઇવેટ કંપની એમાં એમને રિપોર્ટ મંગાવ્યો શું છે એ કારણ કે તો જ નક્કી થશે એવું છે અને રિપોર્ટ મંગાવ્યા સિવાય મને આટલો 21 થી 23 સુધી Report તપાસ મંગાવ્યું જ હશે સાહેબ પહેલા રેકોર્ડ એનો છે નહીતર એમને 156(3) આઈ થિંક આપણે ના હોય તેનું નીચે તો એને ઇન્ક્વાયરી નો પેપર્સ બી મંગાવી લઈએ ને હા. એનું જે ને ઇન્ક્વાયરી કામનું રેકોર્ડ મંગાવી લેજો અને કયું છે કઈ કોર્ટ નું છે ઇન્ક્વાયરી અત્યારે તારાણી સાહેબ પેલા કારિયા સાહેબ હતા એટલે સેકન્ડ એસડી એટલે ત્યાં સુધી આપણે રેકોર્ડ મંગાવી લો ને યાદી કરીને ના અત્યારે કાર્ય સાહેબ એટલે અત્યારે સેકન્ડ એસટી થઈ ગયા હવે ત્યાં સુધી એ પણ મંગાવી રાખવું ને એટલે એક સાહેબ બીજી વચગાળાની જામીન અરજી હતી હા 189(23) જમીન વેચવા માટે જવું છે ના ના સાહેબ વેચીને પાક ધિરાણ એટલે પાક ધિરાણ સોરી પાક ધિરાણ પણ ભરવાનું. કઈ કોઈ પાક ધિરાણ એટલે આમ તો બોજો જ કરવાનું છે ને અગાઉ આ ગ્રાઉન્ડ સર સાહેબ મને લાગે ના ના દસ્તાવેજ કરવા માટે નહીં દસ્તાવેજ ના મંજૂર કરી હતી ને અગાઉ એ દસ્તાવેજ કરવા માટે એટલે કે અહીંયાથી ના મંજૂર થઈ હતી કે અગાઉથી અહીંયાથી મંજૂર થયેલી છે દસ્તાવેજ કરવા માટે એનજી દવે સાહેબ કોર્ટમાં આ કેસ છે ને સાહેબ જુબાની ત્યાં લીધી છે અહીંયા ચાલુ નથી થયો ના ના થયો થયો મારે ત્યાં જુબાની થઈ છે ના નથી અહીંયા ડોક્ટર થયા છે પ્રતાપભાઈ અનકભાઈ ખાચર ફાયરિંગ એસબીઆઈ ના સિક્યુરિટી ગાર્ડ હતા અને બધાથી થયા છે હા. છરામ યસ એમને જે કેટલા છરામાં ઈજા થાય અને આમાં શું હતું એ એમણે સાહેબ ડિફેન્સમાં પૂછ્યું છે દીપકભાઈ ત્રિવેદી બધા એક વિટનેસ થઈ ગયા છે એક વિટનેસ અહીંયા થયા એ સિવાયના બાકીના ત્યાં છે મારી સ્ક્રીન બંધ છે પણ એક્સટેન્શન બોર્ડ કરીને મારી સ્ક્રીન ચાલુ રહે ને હે 71-18 પીએમ કરનાર ડોક્ટર છે ને એની જુબાની આ લીધી સીસીટીવી પણ છે ને એ રજૂ થયું નથી કે એવું કઈક છે પણ એ સીસીટીવી માં કેસેટ ની પણ રજૂ થયું છે કે નથી થયું રજૂ થયું છે પણ એ જે પ્રોસિજર થયું છે ને એ નથી થઈ એવું છે સીડી એમને આપી દીધી મેં સાહેબ ડિફેન્સ ને એટલે થોડું ઘણું તો રિકલેક્ટ થઈ ગઈ મેં તો
આપણે મારે કહે અહીંયા જોઈ હતી પાર્કિંગમાં ઉભા હતા ને મળે છે Parking ને અને અવાજ આવે પાછા છે. જાય છે ને ભડાકો થાય છે ને પછી SBI નું પાર્કિંગ છે, બાઇક આગળ ઉભા છે બાઇક ને બસ, સામે બસ. આવે છે મળવા આવે છે ને આમાં હુ ઇઝ ધ અગ્રેસર એવો ડિફેન્સ છે છે. કે ટોટલ ડિનાય છે એ તો પછી એમને ખબર એવું જ છે ને કઈ એવું એક્ઝેક્ટલી છે. 4 વાગે પૈસા ભરાય કે 2 વાગે ભરાય એમાં બોલાચાલી થઈને પછી અને પૈસા ભરવાનું કામ મેનેજર જોડે ન હતું કે સિક્યુરિટી જોડે હતું જોડે અને મેનેજર જોડે શું થયું સિક્યુરિટી જોડે શું થયું એવો કઈ કેસ છે બેંક નો ટાઈમ બંધ થઈ ગયો, તમે કેમ આવ્યા એમ આવું સાહેબ. એટલે આમાં શું કેવું છે તમારે તો સાહેબ એ પાક ધિરાણ ભરવા માટે એમની જરૂર જ ન પડે, રિન્યુ કરવાનું હોય. નવું ખાતું ખોલાવવાનું છે એના માટે નવી જમીન લેવામાં પાક ધિરાણ ભરવા માટે નહીં નવું પાક ધિરાણ માટે ખાતું જે પ્રોસિજર કરવાની છે એના માટે જ એની જરૂર પડે સાહેબ. એ બધા ફોર્મ લઈ આવી અને જેલમાં ઈ સહી એની લઈ દે બિફોર જેલર. એનો દીકરા છે એ સાહેબ આ બધું કરતા હોય છે. દીકરાનું નામ ખોલાઈ નાખે નહીં, આ પ્રોસિજર છે એમાં એમને જાતે હાજર રહેવાની જરૂર છે એવું ક્યાંય નથી. ફોર્મ જે એના પ્રિસ્ક્રાઇબ ફોર્મ આવે સાહેબ એમાં બધામાં એની સિગ્નેચર કરવાની, એ લઈ આવીને સિગ્નેચર જરૂર પડતી હોય તેથી આ દાખલો આપવામાં આવે છે. મને દાખલો આપ્યો છે કે એમની જરૂર પડશે અમારે સિવાય કેવા જેને જરૂર પડે એમને જેલમાં મોકલી આપીએ જોડે સહીઓ લેવા પૂરતા પરમિટ કરીએ કે ભાઈ યસ હી ઇઝ પરમિટેડ ટુ ગો ઇન. જે ના મોકલવાના જેલર ને કહીએ કે ભાઈ એમને પરમિટ કરો અંદર સહીઓ લેવા માટે. એટલે એવી રીતના તમને સહી લેવા આ મંડળીના મંત્રી જ છે. એટલે આ લિસ્ટ કેમ આવું આવી કોપીઓ છે ને મોકલી છે ફોટા આવા રેવન્યુ રેકોર્ડ એમ આવા ફોટા ક્યાંથી આવ્યા એમની પાસે? હવે તો નકલું એમને મળે છે. આ તમે મૂકેલી છે કોપીઓ? ફોટો પાડી આ નકલ દીધું તમે અહીંથી કઢાવ્યું સુરેન્દ્રનગર લેવા જવાનું. એમ નહીં ભાઈ આવી છે ને તો અને આવા ફોટા તમારી પાસે છે તો તમે બીજી કોપી કાઢીને મૂકો ને. આવા ફોટા મૂકવાની ક્યાં જરૂર? શું ઉલટ થઈ ગયું એમાં આવી ગયું અમારે આમાં આવી ગયું. હા બધા ફોટા હોય. આમ પણ કરવાનું જ ના હોય મિસ્ટર ચૌહાણ. આ કોપીઓ છે ને તમને ઓનલાઈન છે ને 25 માંગો ને તો 25 અહીં બેઠા બેઠા તમારા મોબાઈલમાં આવે. ક્યાંય જવાનું નહીં, તમારા મોબાઈલમાં આવે સીધી પ્રિન્ટ તમારે ફાયર કરી લેવાની. તમારા એકાઉન્ટમાંથી પૈસા કાપાવી નાખવાના યુપીઆઈ થ્રુ. તો હું કામ અમને હેરાન કરો છો આવા ફોટાઓ રજૂ કરીને? આ તો કોર્ટને લખી દેવાનું કે આની અંદર કોર્ટ છે ને લીગલ એડમાં ખર્ચો પાડીને જાતે નકલો કાઢી લે. તો પણ આમ ફોટા પાડે એના કરતા છે ને જે ફોટોકોપી મશીન ઉપર કરાવીને મૂકો ને. મોબાઈલ થી ફોટા પાડીને પ્રિન્ટો કાઢવી અને મોબાઈલ થી ફોટા પાડો એનો વાંધો નહીં. તો એવા સોફ્ટવેર નો ઉપયોગ કરો કે મોબાઈલ થી પાડ્યા છે ને એવું ના લાગે. હાથો બાદ આ બધા હાથ આવે ને બધું આવે ને ટેકનોલોજી નો ઉપયોગ કરવો તો પૂરો કરવો, બીજા કોઈ ધંધે ના લાગે. આ તમારી આ ડોક્યુમેન્ટ આટલો ગ્રે પેપર આવ્યું આમાં આની નકલ કાઢવામાં કેટલી સ્ટેશનરી બગાડવાની, કેટલી ઇંક બગડે ખબર છે ને? આની પાછળ ટોનર કેટલું વપરાય? અમારે રેકોર્ડ નો ભાગ બન્યો અને જેની બી નકલ કોઈ માંગે એટલે આ રેકોર્ડ માંથી નકલ જાય એટલે આ બધાની આ જ નકલો કાઢવાની ને ગ્રેજ. એટલી ઇંક વધારે વપરાય. આ પછી ઇમેજ તરીકે જ લે. અને એમાં તે ક્યાંય કશું વંચાતું નથી. જે વાંચવાનું છે તો બધું જતું રહ્યું છે. કોઈના નામ વંચાતા નથી, કશું જ નથી. આમ જ રાખીને ફોટા પડાવ્યા છે. આમ પાડી લો, આમ પાડી લો. એ પછી કોર્ટ જોશે. વંચાય તો એમનું નસીબ, ના વંચાય તો એ જાણે. ગરજ કોર્ટ ને છે વાંચવાની. એટલે નહીં, ગરજ કોર્ટ ને છે વાંચવાની.
સાહેબ, કોર્ટ એટલે માં- વાંચી લેશે. સાહેબ, please, સાહેબ. મારી રજૂ કરી એમાં કઈ તકલીફ નથી સાહેબ. આવ્યો ને ઓલા જવાબમાં સાહેબ હારે આવી છે. આઈઓના જવાબમાં એવી કેમ આવી એમ? એ સાહેબ ખબર નહીં એમને અરજદારના સગા આગળ કેવી રીતે લીધી છે હે? ફોટો પાડીને મોકલી છે સાહેબ વોટ્સએપમાં એવું હોય છે સાહેબ. ના, અહીંયા તો સર્ટિફાઈડ નકલો જ મૂકેલી છે સરકાર. એવું નથી. ભલે, બીજું કઈ કહેવાનું છે? ના સર. સરકારી ખર્ચે જાપ્તા સાથે એમને જરૂર પડે તો બહાર કાઢશો ને, સહી કરવા જવાનું થાય તો એમને સાહેબ, એના સરકારી ખર્ચે આ જ્યારે સહકારી મંડળીમાંથી એમને લેવાનું છે. સહકારી મંડળીના મંત્રી ત્યાં જઈ શકે એવી સ્થિતિ છે સાહેબ, બેંક નથી. એટલે એમને એ જે પણ procedure મંડળીના છે, સભ્ય તો એવું થાય વધારે એ નહીં, મંડળી તો ના જાય ને જેલમાં. એટલે એને જયારે ત્યાંથી ડેટ બોલે ત્યારે તેને સરકારી ખર્ચે જેલ બહાર કાઢવાનો પોલીસ હપ્તા સાથે અને સહીઓ કરાવીને પાછા લઈ આવવાનું. હે? સરકારી ખર્ચે આમાં કેવી સરકારી રીતના ખર્ચે થાય? લોન હવે એને લેવાની છે, અંડર સાહેબ. ટ્રાયલ લોન એને લેવાની છે, પણ હવે યુટીપી છે, સરકારને વાંધો છે જેલ બહાર કાઢવાનો તો સરકારી ખર્ચે જ કાઢવો પડે ને. કાં તો કે ભાઈ કેટલા પૂરતો વાંધો નથી તો કઈ સવાલ નથી. સાહેબ, એટલા માટે કે આ જે પ્રોસિજર છે ને, આ કોઈ ઓનલાઈન નથી, મેન્યુઅલી કરવાની છે. મંડળી જઈ શકે, મંડળીના મંત્રી જઈ શકે ને આ પ્રોસિજર થઈ શકે એવું છે સાહેબ. એટલે બોલો કઈ તારીખ તમારે જરૂર છે ને એ તારીખે એને ઓર્ડર કરી આપો. તમારા બધા પેપર્સ તૈયાર છે એટલે બધું તમે તારીખ કહો, મંડળીની જોડે નક્કી કરીને કઈ તારીખે હાજર હશે એ તારીખે સરકારી ખર્ચે છે ને જેલ બહાર કાઢશે એમને અને ત્યાં લઈ જશે અને સહી કરાવીને પાછા લઈ આવશે. ઈ સાહેબ પૂછી દઉં. બરાબર કે તમારે ખર્ચે જવું છે ના ના અમારે બધું ઝડપી છે એવું. તો વાહન તો તમે વાહન કરીને તમને લાગે ભાઈ સરકારી ખર્ચે બસમાં લઈ જાય નહીં ફાવે તો તમારે તમારું વાહન રાખવાનું, તો એવો ઓર્ડર કરી આપો કે એપ્લિકન્ટે વાહનની વ્યવસ્થા કરવી અને એમાં અંદર કોર્ટે સરકારી ખર્ચે પોલીસ હપ્તા સાથે અચૂકપણે હાજર રહેલા છે સાહેબ. એક પણ દિવસ પછી પેપર મૂકી જોડે એનું કામ કાઢીને મૂકજો. હા, ચાલુ થઈ ગયું. ચાલો પેલામાં વિટનેસ ચાલુ કરો. સર અપીલ ફ્રોમ ઓર્ડર છે 5 નંબર ઉપર. હમ. સર ફાઇનલ હિયરિંગ ઉપર છે, બટ હવે સાહેબ એમાં એક એવિડન્સ ડોક્યુમેન્ટ સાહેબ રજૂ કરું છું. પેલા વિટનેસ કોના પીપી નું કોણ છે ભાઈ? એમને કે ભાઈ ચાલો પછી એ ચાલો ભાઈ આઈઓ આવી જાવ, બોક્સમાં આવી જાવ, જે નેક્સ્ટ વિટનેસ આવી જાવ પેલા બોક્સમાં. અને સાહેબ એમાં સામાવાળાના એડવોકેટ જે રિસ્પોન્ડેન્ટ એડવોકેટ છે એમના કંઈક સસરા ગુજરી ગયા શેનું છે છે સાહેબ. શેનું ડીલ છે એમસીએમાં? સાહેબ હા, ડીલિસ્ટ એ છે સાહેબ કે આમાં સાહેબ લેન્ડ ગિવિંગ ની ફરિયાદ કબજા. અરે ભાઈ સિવિલમાં એમસીએમાં ડીલિસ્ટ આવે ક્યાંથી એમ? કઈ પ્રોવિઝન નીચે ડીલિસ્ટ 4127 ક્યાં લખ્યું છે? છે મારી અરજીમાં સાહેબ, મેન અરજીમાં છે સાહેબ 4127 પરવાનગી અરજી છે સર, પરવાનગી ક્યાં છે પાછળ? હા યસ સર. યાર આ કેમનું બાંધ્યું છે? આમ આવે સાહેબ 4127 માં જોગવાઈ છે. અને હવે બરાબર એક તારીખ સામે કોપી આપી છે, રિસીટ કોપી કરાવી છે. એટલે સર રિક્વેસ્ટ એવી છે, સામાવાળા સાથે મેં કાલે વાત કરી ને, એમના સસરા એક્સપાયર થઈ ગયા છે ને સાહેબ, એટલે એ એમની ફિક્સ ફોર હિયરિંગ નોટિસ તો અધર સાઈડ સર 15 તારીખે સેમ મેટર છે. 15/5 સોરી ફિક્સ ફોર હિયરિંગ નોટિસ તો અધર સાઈડ. સર રિક્વેસ્ટ એવી છે 12/5 સોરી. અને આંક પડશે, પેલા લિસ્ટ ને માર્ક પડશે. ફિક્સ ફોર હિયરિંગ નોટિસ ટુ ફિક્સ ફોર હિયરિંગ ઓન પેમેન્ટ ઓફ પ્રોસેસ. સામાવાળા એડવોકેટ સાથે વાત થઈ 12/5 મારી બીજી મેટર છે. એમને નોટ તમે આપી રિસીવ્ડ કરાવી લીધી છે કોપી? નથી કરાવી છે એટલે એ 12 છે સાહેબ, એમના સસરા એક્સપાયર થઈ ગયા છે. બરાબર નોટિસ તો અધર સાઈડ. આયો આમાં પ્રોસેસ બી ભરવાની થશે ને કે હવે નથી અમે આ તો એક્સ્ટ્રા છે ના પટેલ મેઇન કામમાં કે બધામાં? આ તો મેઇન કામનું છે જ નહીં, આ તો વધારાનું આવ્યું ને સર. અપીલ કામને લગતી હોય તો એટલે જોઈ લેજો. અપીલ કામનું જે મેઇન પ્રોસેસ એ પેલામાં ગણી જાય. આ તેમણે વધારાનો લટકું ઉભું કર્યું ને જે એનો પાર્ટ એટલે જોઈ લેજો. સાહેબ ઇશ્યુ નથી, પણ 12/5 મારી બીજી મેટર છે ને, એમને કીધું 12/5 રખાવશો તો એ એક્સેપ્ટ કરી લેશે સાહેબ, નોટિસ કરવાની જરૂર નથી. 12/5 એક્સેપ્ટ કરી લેશે સાહેબ, શક્ય હોય તો 12/5 રાખીએ તો. બીજી મેટર છે ને સાહેબ એમસીએ સીએમ સાહેબ
Yes. Yes, sir. How much time will take? Okay. Sir, have you provided copy to the prosecution? Have you provided copy of this document to the prosecution? Prosecution any copy api? He was with me in meeting. હવે આવશે હવે એટલે હું પકે લઉં એ પકશે. He receives it, I will see that, sir. Yeah, sir, you're right, sir. બાપુનું નામે તો બોર્ડ પરથી એક્ઝામ કરવાનું હોય તો કરે નથી. Yes. Yes, please. Sir, my note may kindly help at least in this. Yes. Both the communities. માઇક ઉપર આવી છે પ્લીઝ. ત્યાં જવું પડશે નહીં તો એ વચ્ચેની આપણે વચ્ચે છે ને ખાલી ખુરશી જ રાખીએ, ટેબલ બે જ રાખીએ તો પછી વાંધો ના આવે. પેલું થઈ ગયું ચોથું માઇક ચાલે થઈ ગયું એમાં. Mic ચાલુ છે. Yes, please. Sir, now, sir, I have produced both the Mic suits. બંધ છે. બરોબર. Hello, sir. There's those two suits I have produced, my lord. One copy of the plaint of Lawat case number 321. Yes. And બીજી 122. Yes. Both filed by this complainant, correct, sir? And they para 11 and 16 may be seen. Where that the defendant have committed. Sir, para 11, first line itself. That the defendants have committed criminal offences by way of this and this and this. Defendants said upon all the members of the Mandali. I am not a party. બંને આ સૂટમાં બંને પેરામાં 11 ને 16 બંને એક ટાઈપના છે સાહેબ. The plaintiff number 1 consent to file the criminal complaint dated so and so to the division police station Surendranagar. However, the defendant number 2 to 11 are highly influenced. So what I mean to say, sir, that whatever allegations are there in the complaint, they are actually aimed at and directed against these defendants of the suit. What are the contents? Wherein I am not at all a party. What are the contents of the application given by de facto complainant to the A division police station or the B division police station? Is it on record? No, sir. Maybe with the police. Is it not? It may be. I am unable to know, sir. What is given by them.
subsequently they have. हाँ. Just a minute. Page 10 of the learned trial court, mobile of sector regulation. Yes. No, sir, what I humbly draw your lordship's attention, that if had I committed any wrongful act, say apart from offense, then at least I would have been implicated by them only as a party in the suit. What prevented them? But I am not a party in the suit, and all allegations according to them, as I suggested, are against, they have committed offenses against number 1 to 11. So they are the accused number 1, 2 to 10. Correct, sir? Now your lordship may kindly come. They are mainly concerned with signatures of dead persons found in the register of members at the time of meeting. Correct, sir? Which I am required to meet with before your honor to prove my innocence. Now, sir, lordship may kindly turn to that very application. Bar 3 it is produced at page 23 of my compilation, my application. 23 of Mari application, sir. First application. No, anticipatory application. Bail application, Mari. Page number 23. 23, your lordship may kindly turn. Yes. અરજી સૌથી પહેલી આપના છે રાયમલભાઈ ગોવિંદભાઈ ચાવડા સર, who is accused number 2. Correct, sir? આ અરજી at that time તે જેનાથી આ અરજી જ્યારે એને લખી, જ્યારે એને આ બધા સહીઓ કરાઈ, તો મને હું તો પિક્ચરમાં જ નતો ક્યાંય સાહેબ. એટલે આમાં આ અરજીમાં ખોટી સહીઓ છે એવો કેસ છે? હા, એવો કેસ છે. 6 જણાથી 6 dead persons ની સહીઓ ખોટી છે. આ અરજીમાં છે એવું નહીં સર, પેલા મેમ્બર્સ ના રજીસ્ટરમાં પેલી 23/2 મીટિંગ ના રજીસ્ટરમાં જો મેં 6/3/81 સર 6/3/81 ની મીટિંગ સર જસ્ટ મીટિંગ હા હું આપને એ જ કહેવા માંગુ છું 6 persons. પહેલા તો મને પેજ 23 માં બતાવો ને આઇડેન્ટિટી નંબર. અચ્છા, એ 6 જે છે ને એ 6 પૈકી 3 જણાની સહી ઓલરેડી હું આપને લાઈક કાઇન્ડલી નોટ ડાઉન ધ નંબર્સ સર. સિરિયલ નંબર 7 પેજ 24. સિરિયલ નંબર 7. સિરિયલમાં પટેલ છગનભાઈ વલુભાઈ, who is a person dead on the date of this. પટેલ. Correct, sir? પછી સિરિયલ નંબર 10 પટેલ જગજીવન કેશવભાઈ, અને સિરિયલ નંબર 14 પટેલ ગોવિંદરામજી. 6 માંથી આ 3 ની સહી આની અંદર છે. Who were dead on the day.
આ મેં તો ના કર્યું હોય ને સાહેબ. એપ્લિકેશન ઇઝ અને એ વખતે મારું કોઈ ફંક્શન જ નતું. હું તો સિમ્પલી આઈ વોઝ ઇન ચાર્જ એઝ ઓફિશિયલ લિક્વિડેટર. એનો અર્થ all these wrong acts are being pointed invariably on Raimal by first. He is a wrongdoer. અને આ અરજી તો સાહેબ ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રારને એડ્રેસ કરીને કરેલી છે. આના ઉપરથી પ્રથમ દ્રષ્ટિએ સાબિત થાય છે કે જે આ ખોટી સહીઓની સ્થિતિ ઊભી થઈ છે એમાં કરનાર મેઇન પરપેટ્રેટર્સ રાયમલભાઈ ગોવિંદભાઈ ચાવડા છે. આનંદ સર બરોબર. અને it simultaneously proves innocence on my part. Correct sir. હવે I think first application, the second application, the second meeting, papers of the meeting. Where is it papers? Meeting ના કાગળો ક્યાં ગયા આમાંથી? નથી આમાં નથી. મીટિંગમાં એક જ મીટિંગના કાગળ મેં રજૂ કર્યા છે. કઈ કઈ 6-3-81 ની સર. એ છે સિરિયલ નંબર 4 થી સર. આજે હમણાં જ મેં આપણે આપે સાહેબ. પેજિંગ નથી કરેલું. સિરિયલ નંબર 4 may be seen. 4 એના કરેક્ટ સર. એ સિક્વન્સમાં જ સહીઓ છે. ના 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 જીવણભાઈ ના ના છગનભાઈ. નેસેસરી સર. ના ના એમ જ છે જીવણભાઈ છગનભાઈ. બધા છે સર એમાં. 10 નંબર ઉપર પટેલ. હવે સાહેબ મહત્વની બાબત પર હું આપનું જે ધ્યાન દોરું છું. ના એવી ફ્રીક્વન્સી ના હોય સર. જીવણભાઈ એનો નંબર ક્યાં છે આમાં? જીવણભાઈ કેસાભાઈ પટેલ. જીવણભાઈ કેસાભાઈ એટલે 44 જો પટેલ જીવા છગન આ રહ્યું સાહેબ. સિરિયલ નંબર 10 છે. જુઓ જીવન કેસા એક જીવા છગન છે. ના 44 નંબર છે પેલામાં. એક મળ્યા ગોવિંદ રામજીભાઈ પટેલ છગન બાવળભાઈ સિરિયલ મળી ગયા. હું ગોતી નાખીશ. જી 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 સર. એને હું જોઈ લઈશ. આપ જોઈ લેજો સર. હવે મારું આપને એમ કેવું છે સર કે જો આ જે સભા આજે આમાં જે નામ છે ને મેમ્બર્સના કોલમમાં સભાસદનું નામ છે એ તમામ અક્ષરો એક્યુઝ નંબર 2 ના છે. નામના અક્ષરો. આ નામ સહી પછી બધા જે તે મેમ્બરોની છે. ના એવું નથી. તમામ અક્ષરો એના છે એવું નથી. રામજી ઇટ ઇઝ બાય રામજીભાઈ ગોહિલ. અમુક નામ ને બધું સરખું જ છે. મોસ્ટલી there is no doubt that Ramjibai Gohil, who is accused number 2, has written this majority of the names of them. Because sir, the present applicant was in the charge of conduction of the meeting. The task of this keeping a register and having a signatures was there at the entrance hall, at the very entrance point. Therefore, obviously he had no knowledge. He had instructed, kept his person present, see that members come, sign and attend the meeting. Accordingly, my lord, every member used to come, sign, and at that point of time, applicant number, this applicant being an official liquidator was not present at that time.
He had deputed his agent, along with whom this Raimal Bhai was accompanied at the relevant time of his own. That is how, sir, these allegations are, in these allegations of false signatures, I am imputed, sir. Therefore, sir, if we see, barring the minutes, આમાં જે minutes છે સાહેબ, પહેલી સાધારણ સભાના આ જે છે આ minutes છે, આ કરીને રજીસ્ટર મૂકી દીધું ખાલી ફ્રેન્કે, બરોબર? એ પછી મીટિંગ પૂરી થઈ, રેઝોલ્યુશન થયો, એ મિનિટ્સ મંગાઈ અને એની અંદર પછી એને ઓફિશિયલ લિક્વિડેટર હેઝ ટુ રેકોર્ડ ધ રેઝોલ્યુશન્સ, એ બધા જે કાર્યવાહી થઈ સાહેબ, આ બધી it is in the handwritings of Mr. He's bound to record his records of meetings, sir, OL, which he did in the discharge of his duties. Barring this, which was kept at the entrance hall, over which he was not present even at that point of time. He had deputed his own person to see that members come and sign and attend the meeting. This is how, my lord, OL is sought to be implicated for the wrongful acts of this Raimal Bhai as well as these Ramji Bhai Gohil. Therefore, sir, even this very aspect was found out later on. Sir, now knowledge. All resolutions were passed, sir, mind well. My lordship may be pleased to appreciate that pursuant to completion of both the meetings, resolutions were passed. They were forwarded to district registrar. District registrar passed an order of revival. Thereafter, after a period of 6 months, even this fact of false signature is come to be known to the complainant after 7 months. જો એને 7 મહિને ખબર પડે તો how am I to know, sir? કે આમાં કોઈ ફલાણા હું કોઈ દરેક સભાસદને ઓળખવા તો જઉં નહીં, હું કોઈનો ઓળખતો ના હું કોણ છે શું નહીં, એને જો ખબર પડે તો how am I to know? And therefore, sir, he refrained first of all from implicating OL in the suit. નહીં તો સૂટમાં જ આ બધી જ કાર્યવાહી છે, સર. એમને સૂટમાં દાદા છે કે 23/2/20 અને 6/3/21 મીટિંગની કાર્યવાહી રદ કરવામાં આવે, with which prayer they have come. Now, sir, the present applicant is required to act in accordance with the direct supervision, control, and instructions of the district registrar. District registrar is his immediate head. I have produced various documents when along with to which I referred earlier. All shows the procedural aspects, which I have complied with according to his direction. There is no irregularity of any kind found. Now, lordship, I just draw not a single coin of this society is siphoned by me. If they produce any evidence, I will withdraw this application. As far as this a question of they have said misappropriation કર્યું છે. Misappropriation ના જે એલિગેશન છે, સર, એ પેલી લેન્ડમાં એક્સેસિવ લેન્ડથી મંડળીએ વેચી એટલે એ બધા પૈસા ખાઈ ગયા છે, એના આક્ષેપોમાં મને સાંકળી લેવામાં આવે છે. I say that if the prosecution is in a position to show a single, reliable evidence from which it can appear to the honorable court that yes, I have misused for my own use, I have utilized a single rupee of the society, which is not the case. I have carried out, sir, all the procedural formalities in good faith, as per the instructions and in consonance with the guidelines given by district registrar.
which constitutes this, all this. Therefore, I have produced my law, so that your honor may come to know as to how he has acted in the discharge of his duty as an officer of liquidator. Now, sir, therefore, can it be said that there is any mens rea or guilty mind to constitute the gist of mens rea? Guilty mind, guilty intention, fraudulent act is the gist of all offences alleged, which is inherently missing below. Now, sir, I now proceed section wise. Section wise. I say, sir, now I start why I should be granted bail at this stage. First, my sir ground is that no offense of the kind alleged in FIR is prima facie made out against this present applicant. There is allegations can be any, sir. Allegations do not tantamount to commission of an offense. They have to be supported by some concrete evidence on record from which commission of an offense can be inferred, which is missing in the instant case. Therefore, the first ground that in the instant case, there exists no reasonable grounds for believing that the present applicant has committed such offenses as alleged in FIR. Now, if your honor may kindly go through this complaint, 12-20 ની અરજી પર મેં તૈયાર કરી એવું કહે છે સાહેબ. FIR માં આવા misdirected allegations have been made. હવે 12-80 ની અરજી તો રાયમલ ચાવડાની છે સાહેબ. FIR page number, yes. Now, sir, I think so. मैंने FIR बाबत આ બધું જાણે આરોપીએ તૈયાર કર્યું. આ એપ્લિકન્ટે ઓફિશિયલ લિક્વિડેટર. I have not prepared all these things. Where is it? And the reality is, I saw your lordship. કે આ તો રાયમલ ભાઈ અને રામજીભાઈ ગોહિલનું પાટલા કામ છે બધું. At this stage, sir, what is required to be examined by the Honorable Court? Only two material factors, as laid down in our Supreme Court judgment. That one thing, sir, that there are no grounds. Are there any grounds of believing on strong footing that the applicant has committed an offense? Second, if it is so, say, gravamen of the charges alone is not sufficient. Such application also cannot be decided only stressing one or single factor or influence. Cumulative effect of various factors are required to be borne in mind while deciding this weight of the application. Now, sir, therefore, if I am, and second, what is my status? My presence is likely to be secured by the Honorable Court at the time of trial. If answer is yes, and simultaneously, if I am not going to run away, I am not going to jump a bail, I am not going to flee away from justice. And sir, whatever may be the situation, the balancing factor tilts in favor of applicant in such situation. Have you Question considered is, the sir, judgment of our High Court?
Dr. Rajesh Chandulal Shah versus State, 2018. I think so. It's case of 2018. GG. And that order has been confirmed by the Honorable Apex Court also. And in which anticipatory bail was denied by the High Court as well as Honorable Apex Court. No, sir, each Each case, sir, each case has to be examined in light of the facts existing in that case. it is It there. is not that, sir. Your is- lordship has discretion. Discretion is to be It is judicially there in exercised. Sidram, And circling up, Maitre. Uh, It is there It in is a Sidram. denial part is a There part of should it. not be any straitjacket formula for No, granted yes, rejection exactly. of the. I am bill. It obliged. is there in, If the- it is there in. Therefore, in the present case, the facts do not warrant that this application should not be granted. Sir, I am a government officer. I am a retired government officer deriving monthly pension, residing with my family here at Surendranagar, with all my family members, permanently settled since years together. Sir, therefore, there is no question that I would misuse my liberty if granted by this honorable court. Third, I undertake to cooperate the police as and when I am called for. I don't want to run away from facing these charges. On the contrary, sir, I would like to bring this reality before the police. That, sir, see, real offenders, this is the thing. How am I in? Therefore, I am ready to cooperate the police. And why this anxiety and why it may be recorded in terms of undertaking. I am required to file. It is not that I want to, I am running from the clutches of law. It is not the reality. Therefore, this is the factor which is in favor of the applicant to grant anticipatory bail. Now, my lord, is there any third thing? Third important aspect. Possibility of tampering with any evidence. Now, whatever is there in terms of record of the society, sir, I have already handed over to the society. I don't have anything with me in terms of record. There is no question of any, it's tampering with evidence. That possibility is also not there in my case. Therefore, no prejudice is going to be caused to the police in course of conducting fair and impartial investigation by them. These are the factors on which, my lord, I should be, I'm harping that these are all factors tilting in my favor, and the cumulative effect of it would certainly, my lord, permit your lordships to exercise discretion in the most judicial and lawful manner in favor of the applicant. Now, my lord, he has served for a prolonged period in the government department. Unblessed his record. He is not implicated in any criminal offense, no conviction, nothing of the sort. His record is very clean. And as I, my lord, submitted to the honorable court humbly, that lordship may impose any reasonable condition, any reasonable term, subject to which I may be enlarged. Just to safeguard there are two factors, sir. Public interest on one hand and personal liberty. Both are very important. Therefore, I say that, sir, on whatever terms and conditions, that shows my bona fides. That, sir, I will not run away. I am ready to cooperate the investigation. As you are sorry, I am ready to approach them tomorrow only. I am ready to file an undertaking. Whatever wants to, the thing deems fit by the honorable court. Any undertaking. I will not do this, I will not do that, I will not do that. The question is there. Yes, sir, even of late I came to know. Yes, this thing has happened. So, sir, what can be done by this man? Now, signatures of date persons are there.
later on found, which is not it. I don't deny that. Maybe. But who did it? Who did it? Then also I made your lordship acquainted that these are the two main accused number 2 and 3. They are responsible for, because apparently it contains their signatures. Rival who has given an application with false signatures. Application પહેલી આનાથી બીજો કયો પુરાવો હોઈ શકે સર કે who are the real perpetrators of crime? Therefore, in my respectful submission, the major role is on the part of all the members of the Benedict committee. And there is therefore in that sense and context, I say to the Honorable Court that there is, sir, in order to consider, there is deception. Sir, in order to constitute offense of cheating, deception is required. Whom I have deceived. Deception, inducement to deliver property. Whom I have induced to deliver? Property was already with me. All records were with me. I had not to make any inducement to anybody. Therefore, sir, if your lordship may kindly see, just kindly measure all ingredients required for the constitution of each respective offense are not in existence in this case. And therefore, there are no reasonable grounds even existing to show that yes, prima facie, I am saying, whatever happened will trial ultimately, prima facie even, that yes, applicant is clearly guilty. While the clearly guilty persons, I have drawn attention to the Honorable Court. Therefore, later on in the suit, they are not filing suit. Suits are on hidden another things. Parallel proceedings are going on. Complaint is filed later on, but suits have been filed earlier, admittedly. Identical lordship, therefore I have produced it so that the Honorable Court can examine if there is parity in the allegations or not. Identical allegations of which the complainant is harping on, both in suit and end. And the suit of his own is pending for dismissal. Sir, no parallel proceedings must be permitted to go together unless compelling reasons are there. That is what the ratio laid down by our own High Court. Therefore, I don't say that, but see, the bona fides on the part of complainant, having been found failure in not getting appropriate orders from the civil court, he has tried to file this complaint for the purpose of bringing the pressure upon me by implicating me later on. This is the bona fide object with which the complaint is filed. About false signatures or there, I don't say anything. I don't deny, maybe containing, but it is not the applicant who has done it, who is responsible for it, remotely or proximately. This is the aspect, my lord. So far as the main allegations in FIR are concerned, are required to be examined by the Honorable Court. And, sir, as I submitted that merely because serious allegations are made about serious offenses is not the sole criteria or ground not to enlarge the person on it. And my lord, sir, the cumulative effect of various factors which I pointed out to the Honorable Court point to the ex-facing innocence of this person. Still, however, he is ready to cooperate the police. There cannot be any difficulty. Investigation is not like going to be adversely affected or prejudiced in any way. They may say, your lordship can ask, what is the difficulty? Why you want to arrest him? Just to take his reputation. That is how the concept of personal liberty has been, sir, given a great stress in both the decisions, well known, Guru Bakht Singh, 80 Supreme Court, and the Mahathir case. I have got it. If your lordship want, I can get, but your lordship is a very well-known principle. And therefore, both the decisions are seen, sir. Then whatever submissions I have made to the Honorable Court, your lordship will find substance in it, yes. Therefore, there is no reasonable reason, sir, not to enlarge this applicant on bail. Another important aspect, this order last, I'm on the verge of completion.
this order of reconstruction of the society is passed by district registrar. I am a sub officer subordinate there. He has passed this order under section 19, sir. He has passed this order under section 19 of the Cooperative Society Act. Sir, if the complainant has filed all these proceedings, right, he is aggrieved by what? By revival of the society. If ultimately, if it is seen that he wants that society should not be revived, and it has all these accused, 2 to 10, they are interested in the revival of the society, and he is not interested. This is what the right. Now, if he was at all aggrieved by that orders, there is a remedy of appeal to be filed before the state government itself, challenging the order of revival of the society passed by district registrar, which he has not done so far. The main thing he has not done. That shows his vindictiveness, sir. He wants to wreak his own vengeance. And the whole issue, sir, is no doubt catching this main thing. No doubt. He has a right. He can approach to any authority. He can submit that this is the wrong, that this. That I don't deny. But the question is, who is the wrongdoer? Prima facie. Wrongdoer cannot be established by mere allegations, sir. Bare allegations. Yes, he has done it. He has everything done it. But where is that? Those persons who have done it are, out of 2 I have shown. There may be other members of the managing committee. We don't know. It is a matter of investigation. I would be on the contrary, sir. Having come to know about this irregularity of late even, that is how I am saying. I am ready to go with the police. I am also interested in finding out who has done this, how it was done. Therefore, sir, cooperation. Therefore, I am such a person. When I have not done anything, I am not going to run away from the clutches of law. That is the crux of my main plan of submission. This is the 5th case to grant anticipatory bail at this stage. And lordship should not be swayed away merely by magnanimity of the charges contained in FIR. That's the only just I am finishing where I want to see. And sir, as far as the acts now, I would, if we are examining, this is a criminal aspect. If you are examining the civil aspects, then sir, the persons who are the government officers and who are discharging their duties in course of their government service. Correct, sir? Now, this government has also circulated one circular, whereby before making any, filing complaint, they have instructed the police authorities, sir, government, not to initiate action in hot haste without inquiring detail into the matter. This kind of letter. Apart from that, sir, as far as the law is concerned, sir, such kind of officers like official dignitaries who are the subordinate and discharging duties under the district registrar, say, if they discharge any of their duties or perform legal functions in compliance with the provisions of this act or in compliance with the guidance or directions of the superior officer, all their acts are protected if they are found to be done in good faith. So no invalidation of the act will be done by anybody, any court, if they are found that all these acts are done in good faith. Therefore, these acts, whatever he has done, my lord, he is required to maintain meetings. He is required to maintain register. He is required to comply with every procedure which is directed by the district registrar and as under that. While doing that, sir, which he has done it in good faith. Sir, both things. Person may have done it malafidely and also have done good faith. But if good faith is done, person is sought to be intercepted, then there is a defense provided by the law itself.
Therefore, by mere existence of certain wrong signatures, applicant should not be denied bail. All these, therefore, I have taken your lordship's time. I'm very much grateful, just to assess the situation in proper perspective. And therefore, this fact. Now, the last submission, my lord, which I would like to make is that, sir. Now you are running out of time. બસ પતી ગયું સર. I'm finished. એક ડિસિઝન હું આપણે આપી દઉં સર કે જેમાં કોર્ટમાં કમ્પ્લેન્ટ ફાઇલ થઈ હોય અને કોર્ટે કંઈક કોગ્નિઝન્ટ સ્લીપ હોય, is no ground to not to grant bail. એ જરા સર, કારણ કે આ કેસમાં FIR પછી થઈ, અરે સોરી સર, કમ્પ્લેન્ટ થઈ before the court, JMFC court, and the court has, after hearing, directed to register complaint, register. Right? Therefore, if even if it is treated that the court has taken a cognizance of these even allegation, then sir, it is no ground not to reject anticipation. That's all, sir. Even if the police has filed charge sheet, then also it is not a ground to reject the application of bail. It not may be seen, sir. Sir, I am completing. I have completed. I am highly grateful to the honorable court for taking this time. But this, I am discharging the duty in the interest of justice, as your lordship is doing. So that is the, I am grateful. Sir, પેલું આપો તો સાહેબ એના નંબરિંગ પાડીને આપને આપું પેલી લિસ્ટમાં નંબરિંગ પાડી દઉં અને સાહેબ એની કોપી પણ I will see that it is. ચલો વિટનેસ આવી જાઓ. હવે સર, I think I am not required now. Lordship is keeping it for hearing TPP. નેક્સ્ટ ડેટ કઈ આપી તમે? નેક્સ્ટ ડેટ કેટલી? આમાં પ્રોસિક્યુશન की તારીખ લઈ ગયા છે કે એમણે કીધું છે? કોઈ તારીખ નથી આપી સાહેબ હજી આપી. આપી દો. મંગળવાર આવે ને, સભાણી સાહેબ નો મંગળવાર છે ને 18મી. Generally, Mr. Sabani remains present before this court on Tuesday only. Tuesday is the Sabani's, APP Sabani, 18th. 18th. Sir, on 18th, this my learned friend will remain present. You may join on YouTube or Zoom meeting. If you want to join, you may kindly be accused by your lordship. If and you if want required, to, I will immediately remain present. But otherwise, my arguments may be. And your lordship if you will pass want any lawful to order. Your lordship remain virtually present, you are having liberty. You may watch Liberty, but proceeding sir, on sir, I am YouTube also. Sir, since I am in the High Court, your lordship knows our position. It is a very tight position. Therefore, Yes. I am obliged for keeping this matter on this today when there is a holiday. Therefore, this could be done by me. એટલે સારું થયું sir. I am grateful to my lord. So I leave you, my lord, with your lord. You may. ચલો next. Obliged. ચાલો ભાઈ પંચ. ચાલો હસમુખલાલ લાલજીભાઈ મકવાણા થાનગઢ 323 324 504 135 મુજબનો ચાલો કયા કયા ગુના કામે તકસીરવાન ઠરાવ્યા? 504 માં છોડી મૂક્યા, 324 માં સજા કરી, એવો કેસ છે ને?
એક જ આરોપી છે કે બે આરોપી હતા અને 135 માં સજા કરી? 135 માં જોડી મૂક્યા? ના 135 માં છોડી મૂક્યા છે. અચ્છા, એટલે 324 પૂરતું રહે છે. હા 324 માં સાહેબ સજા કરી છે. 324 માં 1 વર્ષની સાદી કેદ અને 500 રૂપિયા દંડ. કયા ગ્રાઉન્ડ ઉપર તમે કન્વિક્શન ને ચેલેન્જ કરો પેલા છો? સાહેબ છે ને હું 1 મિનિટ ખાલી ફેક્ટ કહી દઉં એટલે હું પછી જાજુ. પ્રોસિક્યુશન નો સાહેબ કેસ એવો કે ફરિયાદી પોતે ઈજા પામનાર છે, એની અને આરોપીની સામે દરજીની દુકાન છે. પ્રોસિક્યુશન ના કેસ મુજબ આરોપી આ છરી પેલું કાતર લઈને અને કાતર ઝીકી હા. દીધી જ ને? હા હા એટલે આવી પ્રોસિક્યુશન ગયું, કેસ ચાલો. મુજબ એમ કે ગ્રાહકોને ઈશારા કરીને બોલાવતો હતો આરોપી, હા. અને ઈજા પામનાર છે એની દુકાને ના પાડવા ગયો એટલે ગાળો દીધી અને એને કાતર મારી. આવો પ્રોસિક્યુશન નો ઈજા કેસ. પામનાર ફરિયાદીની દુકાને ગયો હા ઈજા પામનાર ફરિયાદીની દુકાને એટલે ગયો. ઈજા પામનાર આરોપીની દુકાને ગયો આરોપીની દુકાને ગયો અને કાતર મારી. પેલા એ કીધું કે કેમ ગ્રાહકોને ઈશારા કરીને બોલાવસ, એટલે આરોપીએ કાતર મારી. આરોપીએ કાતર મારી એવો કેસ. એટલે ઈજા પામનાર ફરિયાદી ફરિયાદી છે ને, ફરિયાદી આરોપીની દુકાને ગયો ત્યાં ગયો અને આરોપીને આરોપીને જઈને વાત કરી કીધું, ભાઈ તું કેમ મારા ગ્રાહકોને ઈશારા કરીને તારે કેમ બોલાવે? બોલાવસ. બોલાવીશ નહીં એવી કીધું હા એટલે આરોપીએ ઉશ્કેરાઈ ફરિયાદી ગયો, ઉપર ઉશ્કેરાઈ ગાળો દઈ અને ગાળો કાતર મારી. ના પાડીને કાતર મારી. આવો પ્રોસિક્યુશન નો કેસ છે. યસ. હવે સાહેબ બનાવ બન્યાનો સમય? બનાવનો સમય સવાર, બપોર, સાંજ, રાત? બપોરનો સાહેબ 3:30 વાગ્યાનો એસ પર FIR. 6/2/18 ના બનાવ બપોરે 3:30 ના બનાવ. અરસામાં હા અને બજારની અંદર બનાવ બન્યો. હા યસ, ચાલો. અને ફરિયાદ થઈ સાહેબ 8/2/18. ફરિયાદ તારીખ 8/2/18, 2 દિવસ મોડી 18 ના રોજ. પ્રથમ સારવાર? પ્રથમ સારવાર સ્થાન હોસ્પિટલ, સ્થાન સરકારી હોસ્પિટલ. પછી ત્યાંથી બીજી સારવાર રાજકોટ સરકારી હોસ્પિટલ. અંદરના દર્દી કે બહારના દર્દી? એક જ મિનિટ છે. અંદરના દર્દી તરીકે જશે. ઓપરેશન કર્યું કે પાટાપિંડી કરીને ટાંકા લઈને પાછા મોકલી દીધા? 6/2/18 દાખલ કર્યા એવું ફરિયાદમાં છે. એટલે અંદરના દર્દી તરીકેની સારવાર છે કે બહારના દર્દી તરીકેની સારવાર છે? દાખલ કરેલ છે. ઓપરેશન કર્યું કે ખાલી ટાંકા લીધા? ના ટીચીસ લીધેલા જ હતા. એટલે પ્રથમ સારવાર જે થઈ ને ટાંકા લીધા હતા થાનમાં. હા ત્યાંથી. અને રાજકોટ? એક મિનિટ મેં જોયું ને. રાજકોટમાં શું કર્યું? ઓપરેશન કર્યું કે પછી ટાંકાની પાટાપિંડી જ કરી? હા ટાંકા લીધા. હું બીજું પછી રાજકોટમાં શું કર્યું? હા હા ટાંકા લીધા. એ સાહેબ સર્ટિફિકેટ 47A. પેલા તો આપણે સારવાર, તમે જે તમારો જે કેસ છે ને એ 6/2/18 નો 3:30 નો બનાવ અને 8/2/18 ની ફરિયાદ છે. હાજી એટલા માટે ફરિયાદ એટલે 6/2/3:30 ટાંકા લઈને રાજકોટ ગયા. પછી રાજકોટ ગયા પછી શું થયું? રાજકોટ એક દિવસ દાખલ ગયા. 7/2/18 6:45 PM રજા આપી દીધી. 7/2/18 ના 6:45 PM રજા આપી દીધી. 6:45 PM રજા આપી અને ત્યારબાદ 8/2/18 ના પોસ્ટે આવીને ફરિયાદ આપી. નાજી સાહેબ એવું નથી. તો કેવી રીતે ફરિયાદ ક્યાં કરાવી? ફરિયાદ રાજકોટ હોસ્પિટલમાં આપવાની. 6/2/18 ના તો પછી રજા કેમ નહીં આપી દીધી? કહું સાહેબ રજા આપી દીધી પણ ફરિયાદ છે ને
એ થાનના જમાદાર ત્યાં લેવા ગયા અને કેમ્પ રાજકોટ હોસ્પિટલ. કઈ તારીખે ફરિયાદ લખી તો? હા, લખી તે 7 તારીખે બીજા એમ કોને તો ફરિયાદ 7 તારીખે આપી કહેવાય? એટલે જ સાહેબ હું ખોટું તો કહું જ નહીં, રેકર્ડ મુજબ જ કહું ને. ના એટલે તો 7/2 ના નહીં, એટલે 6/2 ગયા. 7/2 ના કઈ તારીખે ફરિયાદ લીધી? 7 તારીખે 7/2/18 ના તારીખે થયો ગુનો. કેમ્પ એટ રાજકોટની ફરિયાદ લીધી. હા, લેખિત ફરિયાદ. રૂબરૂની ફરિયાદ, લેખિત ફરિયાદ ને રૂબરૂની ફરિયાદમાં સાવલિયા સાહેબ આપ જમીન નો ફેર. સોરી સાહેબ, રૂબરૂની ફરિયાદ. બરાબર, જમાદારની રૂબરૂની ફરિયાદ દાખલ કરી 8 તારીખે એમ. અને એના આધારે પછી એમણે આવીને રજૂ કરતા ગુનો દાખલ થયો 8 તારીખે. હા, રજૂ કરી પછી જે ફરિયાદ લેનારે જમાદારે રજૂ કરી અને 8/2 ગુનો દાખલ કર્યો. રેકર્ડ પાના નંબર 35 છે. લાઈટો ગઈ. આ મળી ગઈ, ફરિયાદ દાખલ થઈ. ગુનો સવારે 8:05 કલાકે રજૂ થઈ. એટલે 6 તારીખનો બનાવ. પોલીસ અધિકારી ત્યાં આગળ ગયા, ત્યાંથી લખીને પાછા આવ્યા અને 05 કલાકે એમણે ગુનો દાખલ કરાયો. હવે એ પહેલા એને ઓપરેટિવ ટ્રીટમેન્ટ કરી હતી કે શું કર્યું હતું? એમ ત્યાં ઓપરેશન કોઈ થયું છે કે નથી થયું? ઓપરેશન નથી કર્યું છે. કોઈ ઓપરેશન નથી? ના, સર્ટીમાં ઓપરેશન કઈ કર્યું એવું નથી. કઈ નહીં, હવે હું સમજી લઈશ. ઓપરેશન નથી એવી તમારી રજૂઆત? હા, ઓપરેશન નથી, કારણ કે સર્ટિફિકેટમાં ટાંકા લીધેલી ઈજા છે અને ઓબ્ઝર્વેશનમાં રાખ્યા. બીજું કઈ કોઈ સારવાર નથી. એમને યુસીજી ટેસ્ટ ને બીપી ને બધું ચેક કરેલું છે અને બીજા ટેસ્ટ કર્યા, એમાં એનએડી આવ્યું છે સર્ટિફિકેટમાં. એટલે જે એક ઈજા છે ને ટાંકા લીધેલી, એ એમની એમ છે. 6 તારીખે દાખલ, એટલે 24 કલાક રાખ્યા એવું થયું. આમ 24 કલાક રાજકોટ હોસ્પિટલમાં છે. આ તમારા આરોપી આવી ગયેલો છરી કાતરવાળા ભાઈ. બેસો ભાઈ, બેસી જાઓ. આવી ગયા હોય તો પછી ચહેરો ખબર પડી જાય. હા, આપણે ગઈ વખતે સાહેબ ડિસ્કસ કરી હતી ને. ચાલો, હા. સાથે એ વાત કરી છે કે બનાવ મારી દુકાનમાં અંદર હતો. એ વાત કરી છે કે બનાવ બાદ મને બીજા દ્વારા સમાચાર મળતા હું ગયેલો. એ વાત કરી છે કે બનાવ મેં નજર જોયેલ નથી. PW3. હા, ચાલો. ફરિયાદી સાહેબ રેકર્ડ પાના નંબર છે 29. હા, એટલે ચાલો. હવે તમે શું ભૂલ છે? હવે તમારી એ થઈ ગયું. આ ફરિયાદ લેટ છે. એક તો તમારું મેં કે 6 તારીખના 6/2/18 ના બનાવની 8/2/18 ફરિયાદ છે. એટલે મોડી ફરિયાદ છે. આમ સાહેબ 1 દિવસ મોડી ફરિયાદ છે, સેમ ડે ફરિયાદ નથી. એટલે મોડી ફરિયાદ છે. હાજી. હા, એનો કોઈ ખુલાસો નથી. તેનો કોઈ ખુલાસો નથી. હાજી. હવે સાહેબ ટ્રાયલ કોર્ટ નું જે જજમેન્ટ છે 29 નું, એમાં સાહેબ મુખ્યત્વે જજમેન્ટ પાના નંબર 13 ને રેકર્ડ ના પાના નંબર 25 છે. એટલે હુકમ પાના નંબર 25 ઉપર. ના, રેકર્ડ પાના નંબર 25 પણ જજમેન્ટ નું પાના નંબર 13. રેકર્ડ નું પાના નંબર 25 ના હોય જજમેન્ટ. મેં સાહેબ કોર્ટમાંથી જોયું. એટલે પેલી ફાઇલ ABCD કરેલી હશે એમાં હશે. એટલે એવું હશે. હા, ABCD હોય ને એટલે સાહેબ પાના નંબર 13 છે. એટલે ચાલો, જજમેન્ટ છે ને
13 થી ચાલુ થયું એ બી ફાઇલ હોય. આ બી ફાઇલમાં આવે ને, બી ફાઇલ નો પાના નંબર 13. ના ના જજ આંક 29 ના પાના નંબર 13 જજમેન્ટ મેં સાહેબ આમાંથી લખ્યું ને તો જજમેન્ટ ના પાના નંબર ક્યાંથી શરૂ થયું છે હું કહું આપને. રેકર્ડ છે ને પહેલું જ હશે સાહેબ, 1 થી ચાલુ થયું છે એમાં. રેકર્ડ જજમેન્ટ નું પાના નંબર 13 એ રેકોર્ડ તો ચાલો ને હું મારે એમાં નથી હું મેં ઓકી સાહેબ જાઉં. ફાઇલમાં આપ ચલો 25 નંબર પેજ નંબર 25 પેજ હા. નંબર 25 જજમેન્ટ નું પાના નંબર 13. હા હાજી એમાં ફાઇલ સાહેબ બી પેજ 25. હા ટ્રાયલ કોર્ટ નું તારણ છે એ સાહેબ હું 5-7 લીટી હા ઉપર સાહેબ વધુમાં. આપનું હા ધ્યાન દોરું. વધુમાં બચાવ પક્ષે જે પ્રકારનો બચાવવા કામે લીધેલ છે તે બાબતે ઈજા પામનારની જુબાનીની વિશ્વસનીયતાનું ખંડન થાય તેવી કોઈ પણ વિગત રેકોર્ડ પર આવે આવતી નથી. ત્યારે ઈજા પામનારની જુબાનીને નહીં માનવાને આ તબક્કે અત્રેની કોર્ટને જણાય આવતું નથી. વધુમાં બચાવ પક્ષ એવી દલીલ કરે છે કે ઈજા પામનાર સિવાય અન્ય કોઈ સહાયક નજરે જોનાર નથી. ત્યારે ઈર્ષાના કારણે આપેલ ફરિયાદના આધારે આરોપીને કસૂરવાર ઠરાવી શકાય નહીં તે દલીલ આ તબક્કે ગ્રાહ્ય રાખી શકાય તેમ નથી. કારણ કે કોઈ પણ ઈસમ બીજા ઈસમ સાથે હરીફાઈ કે દુશ્મનાવટ ધરાવતો હોય કે દેશભાવ કે ઈર્ષાથી પીડાતો હોય તે ઈસમ જાતે પોતાના વાઇટલ ઉપર ઈજા કરે નહીં. એટલે સાહેબ આમાં આરોપીનો એવો કોઈ બચાવ નથી કે ફરિયાદીએ જાતે ઈજા કર્યું. અને જ્યારે બચાવ પક્ષ શંકુ આકારના પતરાથી ઈજા થઈ છે એવું જણાવે છે ત્યારે બચાવ પક્ષે એક પણ શાયદની ઉલટ તપાસ દરમિયાન શંકુ આકારના પતરા બાબતે એક પણ સવાલ કરેલ નથી. એવું લખ્યું છે. હાજી એટલે આ ફાઇન્ડિંગ રેકોર્ડ 12 નું છે. શંકુ આકારના પતરા બાબતે. હા એટલે ટ્રાયલ કોર્ટ નું સાહેબ એવું કેવું છે કે જે ઇન્જરીની પોસિબિલિટી બતાવી એટલે એ કઈ હવે શંકુ આકારના પતરાથી ઈજા થયેલી એવું કયા કયા સાહેબની જુબાનીમાં આવે છે? હવે કહું છે એ સી ફાઇલ આવશે એટલે પાછું પેજ બદલાશે. તો સાહેબ હું જજમેન્ટ આપને અલગથી આપી દઉં સાહેબ. ના મારી પાસે બધું જ છે. અરે હું હવે આ તો તમને કહું છું, મને વાંધો નહીં આવે, તમે બોલો હું પોકી જઈશ. PW1 માં PW1 માં આંક 7 પાના નંબર 29. હા શંકુ આકારના પતરાનો ડિફેન્સ છે. હાજી એમાં સાહેબ પાના નંબર 29 ના પાના નંબર 31 ઉપર એ વાત કરી છે કે અમે દુકાનની જાહેર કરવા પતરાના શંકુ આકારના બોર્ડ જાહેરાત માટે મૂકીએ છીએ. એ વાત ખરી નથી કે દુકાનમાંથી બહાર નીકળતા કાપડ પગમાં આવતા બોર્ડ પર પડી જવાથી હાલની ઈજા. એને ઇનકાર કર્યો, એટલે પૂછ્યું છે ને એને ઇનકાર કર્યો છે. હા પૂછ્યું છે પણ કોર્ટનું તારણ એવું છે કે એવો કોઈ સવાલ નથી કર્યો. હવે સાહેબ ડોક્ટર ની ઉલટ તપાસમાં પણ પૂછ્યું છે. એ શંકુ આકારનું પતરું કેવું હોય જાહેરાતનું? એ સાહેબ છે ને આવી રીતે આમ હોય છે, આમ શંકુ આકારનું જાહેરાત માટે મૂકતા હોય પત્ર. હા અને એ છે ને આમ ખુલી જાય, અંદર મૂકવું એટલે બંધ થઈ જાય. એટલે એ એમને જ પતરું રહે કે લાકડાની ફ્રેમ વાળું હોય? હે એ શેના ઉપર હોય પતરું? શેના ઉપર? ઘણી વખત શું છે કે ના એ તો તમને ખબર હોય. આ છે ને 106 નો સવાલ છે સાહેબ. હાજી તમારી દુકાનનું જ પતરું છે પાછું? ના અમારી દુકાનનું નહીં જાય. અમારો બચાવ એવો છે કે તમારી દુકાને આવ્યા નીકળ્યા એટલે તમારી દુકાને જાહેરાત નું પતરું, ત્યાંથી એના પગમાં કાપડ આવતા અને એને પૂછ્યું હે તમે આવું જાહેરાત માટે બોર્ડ રાખો છો. કોણ? એટલે એ વાત ખરી છે કે અમે દુકાનની જાહેર કરવા પતરાના શંકુ આકારના બોર્ડ જાહેરાત માટે મૂકીએ છીએ. એટલે મૂકે છે. હા એટલે પતરાનું શંકુ આકારનું બોર્ડ છે. હા એ કેવું? એટલે પતરાના શંકુ આકારનું બોર્ડ મૂકે એ કેવડું, કેટલી સાઈઝ એવું કઈ નથી પૂછ્યું? ના એવું નથી પૂછ્યું. ભલે યસ. હવે સાહેબ ડોક્ટર સાહેબ ની જુબાની છે ખાન સરકારી હોસ્પિટલના ડોક્ટર સાહેબ ની જુબાની. હવે આ સિવાય બીજા કોઈ સાહેબોને શંકુ આકારનું પતરું આવતું પેલા ત્યાં લઈ લો ને. એટલે બધામાં જોઈએ શંકુ આકારના પતરા માટે PW1 માં શંકુ આકારના પતરાનું તમે પૂછ્યું, PW2 માં
શંકુ આકારનું પતરું નથી. ના બીજા કોઈને નથી પૂછ્યું સાહેબ. પછી સીધું ડોક્ટરને જ પૂછ્યું છે. હા હવે આઈઓને પૂછ્યું છે. આયોને નથી પૂછ્યું સાહેબ. ઓકે ભલે ભલે. આંખ સાહેબ 16. ના ના વાંધો નથી, ખાલી મારી જાણ માટે એટલે એટલું આઈઓને નથી પૂછ્યું, ડોક્ટરને પૂછ્યું છે. હાજી આંખ સાહેબ 16 પાના નંબર 47. આંખ 16 પાના નંબર 47 ડોક્ટરની જુબાની. એ વાત ખરી છે કે એમાં સાહેબ ત્રીજી લીટીમાં એ વાત કરી છે કે જો કોઈ ઈસમ શંકુ એ વાત ખરી નથી કે ઈજા પામનારની ઈજા બાબતની હિસ્ટ્રી ચિરાગભાઈએ લખાવેલી. હિસ્ટ્રીમાં શું લખાવ્યું છે? હિસ્ટ્રીમાં સાહેબ assaulted by at developer by Caesar at 3 PM દેવ કોમ્પ્લેક્સ થાનગઢ ખાતે દેવ કોમ્પ્લેક્સ ખાતે કાતર વડે હુમલો થયો એવી. બરાબર. હા નામ નથી આપ્યું એસોલ્ટેડ કરનારનું. મુદ્દામાલ કાતર એના ઉપર સાહેબ પછી આવું છે. થઈ છે કબજે છે. કબજે છે પણ સાહેબ એ મુદ્દામાલ ની કાતર નું પંચનામા ઉપર આવું પછી એટલે કબજે છે કે નથી એમ આર્ટિકલ નંબર હું જોઈ લઈશ. મુદ્દામાલ કાતર કબજે થયેલી છે. પછી આવજો. હવે સાહેબ આ જે ડોક્ટર સાહેબ ની જુબાની છે એમાં સાહેબ એમનો અભિપ્રાય મેળવવામાં આવ્યો છે અને એમને સાહેબ ઓપિનિયન પોઝિટિવ આપ્યો છે. એ વાત કરી છે કે જો કોઈ ઈસમ શંકુ આકારના પત્ર પેલા એ લીજે જે ઊંડો હતા તથા ઊંડો ઘા ડાબી બાજુની છાતી પાસે પાંસળી ઉપર જણાયેલ હતો, જેની સાઈઝ 3/1/5 સેમી હતી, જે અતિ તીક્ષ્ણ માર્જિન સાથે લોહીનો પ્રવાહ ચાલુ હતો, જેની સારવાર એક ટાંકો લઈને પૂર્ણ કરી વધુ સારવાર અર્થે રાજકોટ હોસ્પિટલ ખાતે રિફર કરેલ. હું આજ રોજ પોલીસ પેપર સર્ટિફિકેટ રજૂ કરું છું અને 8/17. હા હવે સાહેબ આપણે સર તપાસ ઉપર ધ્યાન દોર્યું એટલે એમાં જ કહી દઉં સાહેબ કે આ સાહેબ ડોક્ટર સાહેબ ની સર તપાસ થઈ એમાં માપ સાઈડ લખાવ્યા કે આ માપની ઈજા હતી. તો સાહેબ આ ડોક્ટર સાહેબ ને કાતર બતાવીને અભિપ્રાય મેળવો નથી કે આ મુદ્દામાલની આર્ટિકલ 1 નંબર વાળી કાતર થી આ ઈજા થઈ શકે એવો અભિપ્રાય નથી. હવે સાહેબ બીજું કે જે માપ સાઈઝ બતાવ્યા હવે આંખ 22 નું સાહેબ પંચનામું રજૂ થયું છે મુદ્દામાલ રિકવરી. આંખ 22 આંખ 19 સ્થાનિક જગ્યાનું પંચનામું અને આંખ 22 આરોપીનું અટક પંચનામું. હાજી બનાવ તારીખ 6/2/18 અને અટક પંચનામું તારીખ 9/2 નું સાહેબ અટક પંચનામું. 8 ફરિયાદ થઈ 9/2 મને અટક કરી. જે કાતરના હાથો પર અંગ્રેજીમાં લખેલ છે કોઈ સાહેબ નોંધપાત્ર નિશાનો જોવામાં આવેલ નથી. અને બીજું સાહેબ કે પંચનામામાં આયોની સહી જ નથી. પંચનામું કરનારની સહી નથી સાહેબ તપાસ કરનારની. હું સાહેબ સહી નથી એટલા માટે કહું છું કે આયોએ જુબાનીમાં એવું કીધું છે કે આંખ 19 ના આંખ 22 ના પંચનામામાં મારી તથા પંચોની સહી છે એવી જુબાની આપી.
આઈઓની જુબાની છે સાહેબ આંક 26 રેકર્ડ પાના નંબર 65. આંક 19 ને 22 મારી તથા પંચોની સહી છે એવી સાહેબ જુબાની આપી, પંચનામામાં સહી જ નથી. મારી તથા પંચોની સહી છે એવું લખ્યું છે. યસ. હાજી, હવે એમણે પંચનામામાં આંક 22 સહી નથી સાહેબ. આંક 22 સહી હોવાનું જણાવ્યું છે. અને આંક 19 પંચનામામાં કોઈ ટાઈમ નથી લખેલો. હાલ સાથે સાથે એ લઈ લઉં સાહેબ. શું આંક 19 પંચનામું છે ને એમાં કોઈ ટાઈમ નથી લખ્યો કેટલા વાગે પંચનામું કર્યું સ્થાનિક જગ્યાનું. એમાં કઈ ટાઈમ ખાલી જગ્યા છે એવું છે? જગ્યા નહીં સાહેબ, લખ્યો નથી એટલે તમે એનાથી એમાં ટાઈમ લખ્યો નથી, ખાલી ખાડો નથી. ના ખાડો નથી, પણ પંચનામું ક્યારે કર્યું ને એનો કોઈ ટાઈમ નથી. આંક 19 પંચનામામાં કોઈ ટાઈમ નથી. હાજી, એટલે આ બધા મુદ્દા તમારા અપીલ મેમોમાં લખેલા છે કે ના કોઈ મારે એટલે ના એટલે તો પછી મારે દલીલમાં છે ને બહુ એ લખવાની જરૂર ના પડે. તમારે એમાં લખે નથી. કારણ કે સર ટ્રાયલ કોર્ટ એટલે અપીલમાં આ મુદ્દા નથી, આ વધારાના મુદ્દા છે. હા, હવે સાહેબ આંક 22 પંચનામું જે છે ને સાહેબ એના ઉપર જ હું સાહેબ આપનું ધ્યાન દઉં. જે કાતર સાહેબ કબજે કરેલી બતાવે છે ને મુદ્દામાલ આર્ટિકલ 1 વાળી, એની સાહેબ કાતરના હાથાની લંબાઈ 13 ઇંચ અને લોખંડના ભાગની 13 ઇંચ એટલે 2 ફૂટ ને 2 ઇંચ મોટી કાતર કબજે કરી એવું બતાવે છે સાહેબ. હવે દરજી કામમાં આવડી મોટી એટલે શું જે કાતરના અંગ્રેજીમાં લખે છે તે કાતરના હાથાની લંબાઈ 13 ઇંચ જેટલી જોવામાં આવે છે, તેમજ લોખંડના ભાગની પણ 13 ઇંચ લંબાઈ જોવામાં આવે. સદરવ કાતર 26 ઇંચ જેટલી લાંબી જોવામાં આવે છે, તેમજ કાતરની બંને લોખંડ ની ધાર તીક્ષ્ણ જોવામાં આવે છે. સદરવ કાતર પર ઝીણવટભરી રીતે જોતા કોઈ દેખીતા નોંધપાત્ર નિશાનો કે ચિહ્નો જોવામાં આવતા નથી. હા, હવે કાતર સાહેબ 2 ફૂટ ઉપરની કાતર કોઈ દિવસ દરજી કામમાં હોય જ નહીં. એવું પૂછ્યું છે તમે? મેં સાહેબ પૂછ્યું નથી. ભાઈ હોય એવું મારાથી ના મનાય. તમે પૂછ્યું હોય તો મારે ચોક્કસ માનવું પડે. કોઈ સ્વીકાર્યું હોય કે એ તો કોઈને કદાચ 2 ફૂટ નહીં લાગ્યું હોય તો 10 ફૂટની કાતર એ નાખ્યું હોય 10 ફૂટ. તમે ન હોય કે માન્યું કે ક્યાંક આવ્યું હોય તો 10 ફૂટની કોક રાખે. ઘણા એવા હોય કે માળી કામની કાતર વડે કાપતા હોય તો એવું તે ન હોય ને. તમે મુદ્દામાલ બતાવીને કોઈને સવાલ કર્યો છે? સવાલ નથી કર્યો, પણ સાહેબ નામદાર કોર્ટ મુદ્દામાલ આર્ટિકલ 1 જોઈ શકે. મારે શું કામ જોવું પડે? મારે જરૂર વગર જ્યાં સુધી કોઈ પ્રિજુડિસ ન થતો ત્યાં સુધી મારે શું કામ જોવું પડે? તમે એવો સવાલ કર્યો હોય, તમારો કોઈ સવાલ હોય કે તમારો અપીલ મેમો હોય કે આ મુદ્દામાલ બદલાઈ ગયેલો છે કે નથી કે એ જે તો વાત અલગ છે. 2 ફૂટની 2 ફૂટ તમારી એવી દલીલ છે ક્યાંય? તમે તે આઈઓને પૂછ્યું કે ભાઈ આ કાતર છે 26 ઇંચની નથી 2 ઇંચની, પણ તમે તો તમારે બતાવવી જોઈએ. એમણે ના બતાવી, તમે સ્વીકારી લીધું 13 ફૂટની મુદ્દામાલમાં પડી છે 13 ઇંચની, તમે નથી બતાવી, એમણે નથી બતાવી, કોર્ટે નથી જોઈ, તો મારે ક્યાંથી જોવાની? એટલે મારી પાસેથી સાહેબ કબજે નથી થઈ એવો કેસ થાય ને કે પંચનામામાં સહી નથી, આ આવડી મોટી સાહેબ કાતર હોય શકે નહીં, કોઈ ડોક્ટર ને બતાવી નથી, એના જે માપ સાઈઝ છે ઈજાના, તો ડોક્ટર સાહેબ કહીએ કે ને કે આ જે માપની કાતર છે એના કાતરના જે સાહેબ 2 લોખંડની ધાર આવે એ તો એના માપ સાઈઝ લખેલા નથી પંચનામામાં. One can take advantage of its wrongdoing
તમે જે વસ્તુ છોડી દીધી છે કે તમે નથી પૂછ્યું કે તમે જે કઈ નથી ઇનકાર કર્યો. પ્રોસિક્યુશને કીધું 26 એમણે લખ્યું છે કે 26 ઇંચની કાતર છે. કોર્ટે પણ 26 ઇંચની કાતર તરીકે કબજે લીધી છે અને 26 ઇંચથી બધા આગળ ચાલ્યા છે. કાતર સાહેબ કબજે લીધી ને ઈ પ્રોસિક્યુશને સાબિત કરવાનું. હું આરોપી છું સાહેબ. એટલે મારે તો સાહેબ અદબ વારીને ઊભું રહેવાનું. હવે સાહેબ કાતર જે કબજે થઈ છે એ એટ એ ટાઈમ ઓફ ઇન્સિડન્સ યુઝ થઈ ઈ જ કાતર છે ઈ સાબિત કરવાનો બોજો સાહેબ પ્રોસિક્યુશન ઉપર છે. પંચે સપોર્ટ કર્યો નથી અને પંચનામું સાહેબ વેલિડ નથી, સહી જ નથી અંદર. તો સાહેબ આ જે આયુને સહી બાબતે કઈ પૂછ્યું છે? નાજી, એ સાહેબ રેકોર્ડ ઉપર હકીકત હોય. ભાઈ મિસ્ટર સાવલિયા, તમે હસતા હસતા ગમે તે કોઈને પ્લીઝ કરવા માટે દલીલ કરો, એને મારે કાયદા મુજબની દલીલ જોવાની છે. હું ક્યાં સાહેબ બરાબર, એટલે મારે એ નથી જોવાનું. બરાબર, ક્યાં કે તમે હસતા હસતા દલીલ કરો છો એ તમારા અશ્લીલને ના દેખાય. તમે ખાલી મને પ્લીઝ કરવા માટે કે તમારા અશ્લીલને પ્લીઝ કરવા દલીલ કરવા કાયદા મુજબની દલીલ જોવાની છે. એટલે યસ, એટલે આઈઓને તમે કાતર બાબતે કોઈ સવાલો નથી કર્યા. નાજી, દલીલ તમારી હતી ટ્રાયલ દરમિયાન કાતર બાબતની દલીલ. તમારો ટ્રાયલ દરમિયાનનો ડિફેન્સ શું હતો કે જે કોર્ટે નથી માન્યો? શંકુ આકારના પતરા ઉપરથી પડવાથી વાગેલો છે. સાહેબ છે ને, હું કોઈ દિવસ ઉગ્ર અવાજે કે હું ગંભીર રીતે કોઈ દિવસ કામ કરતો નથી. એટલે હસવાની મારી કાયમની ટેવ છે. મને સાહેબ એવું નથી કે હું હસું એટલે કઈ એના માટે કઈ એક્સ્ટ્રા ઓર્ડિનરી. શંકુ આકારના પતરા ઉપરનો ડિફેન્સ હતો ને કોર્ટે નથી માન્યું. ઓકે, અમારે સાહેબ ગંભીર રહીને જ કામ કરવું. ના યસ. એટલે સાહેબ એક બચાવ મારો આ છે કે ડાઉટફુલ છે. હા, હવે સાહેબ ફરિયાદ હથિયાર આરોપીએ પોતે રજૂ કર્યું છે. નાજી, અમે સાહેબ ક્યાં તેવો પ્રોસિક્યુશન નો કેસ છે. હા, પ્રોસિક્યુશન નો કેસ એવો છે, પણ મેં રજૂ કર્યું છે એવું સાબિત થયું નથી સાહેબ. અને ટ્રાયલ અદાલતે માન્યું પણ નથી. હથિયારની રિકવરી નથી માની. નાજી, કોર્ટે માની નથી અને એમાં સાહેબ છોડી મૂક્યા 135. હવે સેકન્ડ ડોક્ટર છે સાહેબ રાજકોટના, એ ડોક્ટર સાહેબ ને પણ મુદ્દામાલ બતાવી અને પ્રોસિક્યુશને પૂછ્યું નથી કે આ જે ઈજા છે એ આ હથિયારથી સંભવી શકે, મુદ્દામાલ વાળા હથિયારથી. બચાવ પક્ષે પણ નથી પૂછ્યું. હાજી, યસ. હવે સાહેબ ઇન્ડિપેન્ડન્ટ વિટનેસ નો સાહેબ મુદ્દો છે, લાસ્ટ મુદ્દો સાહેબ. ફરિયાદીની સાહેબ ફરિયાદ મુજબ સાહેબ બજારમાં બનાવ બન્યો છે, આજુબાજુ દુકાનો છે, કોઈ સ્વતંત્ર સાહિત્ય તપાસ્યા નથી. બે લીટી છે, આપનું ધ્યાન દઉં. આ ઝઘડો થતા આજુબાજુમાંથી અન્ય દુકાનદારો ભેગા થઈ ગયેલા, અન્ય દુકાનદારો તથા મારા પિતા મનુભાઈ તથા મારો ભત્રીજો ચિરાગ વગેરે આવી ગયેલ અને મને વધુ મારથી છોડાવે. યસ. પિતાનું સાહેબ કોઈ નિવેદન લેવામાં આવ્યું નથી મનુભાઈનું. ફરિયાદીના કહેવા મુજબ પિતાનું નિવેદન નથી કે નિવેદન નથી અને તપાસ નિવેદન નથી. એ ક્યાં ચાર્જશીટ ના કાગળો ક્યાં છે? એટલે ક્યાં પોલીસ પેપર્સ ક્યાં છે?
આપું સાહેબ ચાર્જશીટ. ના એ તો મારે તમારી પાસે મારા રેકોર્ડમાં જોવાનું ને. હાજી. મારા રેકોર્ડમાં ના હોય તો પછી તમે આઈઓને પૂછ્યું હોય તો આવે. રેકોર્ડ પાના નંબર 15 સાહેબ. ચાર્જશીટ 15 પેજ. હા. ના એમાં સાહેબ મનુભાઈ નું કોઈ સાઈડ લિસ્ટમાં નામ નથી, નિવેદન નથી અને તપાસાય નહીં. ફરિયાદમાં એવું કે મારા પિતા આવી ગયા એવું લખેલું. હા, ફરિયાદમાં મારા અન્ય દુકાનદારો આજુબાજુના મારા પિતા મનુભાઈ તથા મારો ભત્રીજો ચિરાગ. છેલ્લેથી સાહેબ ત્રીજી લીટી. બાજુમાં મારા પિતા મનુભાઈ તથા મારો ભત્રીજો ચિરાગ સુરેશ વગેરે આવી ગયેલા અને મને બધું છોડાવે. એટલે આ એમના પિતા અને ચિરાગ સાહેબ અને અન્ય દુકાનદારો આજુબાજુ વાળા સાહેબ આગેના નથી. એ બધા સાહેબ બનાવ વખતે ત્યાં પહોંચ્યા અને પાછું ફરિયાદી એવું કીધું કે મને વધુ માંથી છોડાયો છે. તો સાહેબ એ એમના પિતાનું નિવેદન નથી કે પ્રોસિક્યુશન તપાસ્યા નથી. અને સાહેબ અન્ય દુકાનદારોના કોઈના નિવેદનો નથી સાહેબ. આજુબાજુના કોઈ દુકાનદારોના નિવેદન નથી કે કોઈને તપાસ્યા નથી. હવે ફરિયાદી પોતે સાહેબ ત્યાં દુકાન ધરાવે છે એટલે દુકાનદારોને તો એ ઓળખતા હોય. નામ નો આપ્યા કઈ નહીં સાહેબ. પછી તો એટલે નિવેદન નથી કોઈના. ના કોઈના નિવેદન. નામ કોના છે તો જુઓ ને ચાર્જશીટમાં. એ સાહેબ ચાર્જશીટમાં જે નામ છે ને એ બધા ઘરે હતા અને ફરિયાદીના બધા સગા. એ પછી 1 by 1 એટલે કોના? જયરાજભાઈ, રણજીતભાઈ, પિન્ટુભાઈ છે સાહેબ. એક થી ચંદ્રકાંત, ચિરાગભાઈ, નીતાબેન, સુરેશભાઈ, ધર્મેન્દ્ર, નવીનભાઈ. ચિરાગભાઈ થી સાહેબ છે સાહેબ તો નવીનભાઈ સુધી એ બધા. ચિરાગભાઈ દુકાને હતા ને? એ સાહેબ એમનું નિવેદન છે હું ઘરે હતો એવું, પણ મેં સાહેબ પૂછ્યું નથી. એટલે ચિરાગભાઈ નું નિવેદન કરે તો ઘરે તો પેલા એ દુકાને છોડાવવામાં કોણ? ભત્રીજા કોણ હતું નામ કીધું? એ ચિરાગ જ છે. મારો ભત્રીજો ચિરાગ. હા, પણ ચિરાગભાઈ સાહેબ ત્યાંના એડવોકેટે પૂછ્યું નથી કે તમે પોલીસ રૂબરૂ એવું લખાયું. એટલે ફરિયાદીએ કીધું ચિરાગ આવી ગયેલો મારો ભત્રીજો ચિરાગ એ છે ને? હાજી. એ જ આ ચિરાગ ને? હાજી ચિરાગ. અને એનું નિવેદન શું છે? એનું નિવેદન છે વાંચી બતાવો. નિવેદન નથી મારી પાસે. આમાં ચાર્જશીટ જ છે, નિવેદન નથી. આપું સાહેબ. એ ના ચાલે. મારે તમારા નિવેદન ના આમાં ચાર્જશીટના કાગળોમાં નથી. મેં સાહેબ એમાંથી જ લીધું. મારી પાસે ચાર્જશીટના કાગળોમાં નથી નિવેદન. ઠીક, ઓકે સાહેબ. એ છે ને ઓલા નીચે માંગા છે ને એટલે આપનામાં નહીં હોય. ડી ફાઇલમાં મોકલી દે આ લોકો. આમાં નથી. બીજી ફાઇલ નથી ને? હવે એમાં નથી તો તમે પૂછ્યું હોય એ જ ગણાય. હવે હા, એ જ ગણાય. તમે પૂછ્યું હોય કોઈને? મેં આપને સાહેબ સામેથી કીધું કે મેં અહીંયા ડિફેન્સ એડવોકેટે નથી પૂછ્યું ને? નથી પૂછ્યું. પછી પણ સાહેબ બીજી રીતે એ આઈ વિટનેસ નથી બતાવી દઉં છે. અને આઈઓને પૂછ્યું ડિફેન્સમાં બે રીતનું આવે. એક સાહેબ એ સાહેબ નીચે આયો ને નથી પૂછ્યું સાહેબ. મેં ઉલટ તપાસ જોઈ આપી સાહેબ. તો પછી આગળ ચાલો. એટલે હું આ ચિરાગ પૂરતું કઈ નથી અત્યારે કીધું. એ પછી કહું. આ વિટનેસો નથી સાહેબ. એના પિતા અને આજુબાજુના દુકાન વાળાના કોઈના નિવેદનો લીધા નથી. પ્રોસિક્યુશને તપાસ્યા નથી. જે સાહેબ એ સ્વતંત્ર સાહેદો હતા અને બનાવ વખતે હાજર હતા એવું ફરિયાદીનું કહેવું છે. શા માટે ઇન્જર્ડ વિટનેસને ન માનવો? સાહેબ મારી સામે ખોટી ફરિયાદ. તમારી સામે ખોટી ફરિયાદ કરવાનું કારણ શું? અને ધંધાની હરીફાઈ ને ઈર્ષા. એના માટે મેં સાહેબ ઉલટ તપાસમાં સવાલો પૂછ્યા. અમારો બંનેનો ધંધો એક જ છે. બંને ડોક્ટરે પતરા ઉપર પડી જવાથી ઈજાનું એડમિટ કર્યું છે. બીજા ડોક્ટરે સાહેબ એવું કીધું કે ટાંકા લઈ લીધેલા હતા એટલે હું કહી શકું નહીં.
વાંચી બતાવું સાહેબ. એ વાત કરી છે કે આ કામે સ્વતંત્ર સહાયકોના નિવેદનો લેવામાં આવેલ નથી. એ વાત કરી છે કે ફરિયાદમાં કોઈનું નામ ખુલે તો તેનું નિવેદન લેવું પડે. એ વાત કરી છે કે ફરિયાદમાં જે સેવડાનું નામ ખુલવાનું નિવેદન લેવામાં નથી. એ વાત કરી છે કે ફરિયાદમાં જણાવવામાં આવેલ 4-5 ગ્રાહકોના નિવેદન લીધેલ. સાહેબ જણાવે છે કે અમે તપાસ ગ્રાહકો ચાલ્યા ગયેલા. એ વાત કરી છે કે શંકુ આકાર, એ વાત ખરી નથી કે વેપારીઓ જાહેરાત માટે શંકુ આકારના પત્રનો, એ વાત કરી છે કે આ કામે દુકાનનો કોઈ આધાર પુરાવો કબજાનો, એ વાત કરી છે કે આ કામે મુદ્દામાલ ખાતર સહેલાઈથી બજારમાં મળી શકે. એ વાત કરી છે કે સુરેશભાઈએ પોતાના નિવેદનો લખાવેલ કે વાલજીભાઈએ મારા મોટા ભાઈને, એ વાત ખરી છે કે સુરેશભાઈ મનુભાઈએ પોતાના નિવેદનો લખાવેલ કે વાલજીભાઈએ મારા મોટા ભાઈને છાતીના ભાગે કાતર મારેલ હોય તેવા સમાચાર મળેલા. એ વાત, હા, એ વાત ખરી છે, એવું લખાવેલ છે. એ વાત કરી છે કે વાલજીભાઈ કોણ હતું તેની તપાસ કરેલ નથી. એ વાત કરી છે કે જોઈને જણાવું છું કે તેમાં આરોપીનું નામઠામ નથી. એ વાત કરી છે કે ઈજા સંબંધિત સર્ટિફિકેટમાં ઈજાનું કારણ પણ નોંધવામાં આવેલ નથી. થાનગઢના સર્ટિફિકેટમાં ઈજાનું કારણ નથી લખેલું. ના જી. જુઓ ને જરા, મેં થોડુંક એક વખત જોયું છે. ફરી છે થાનનું સર્ટિફિકેટ એગ્રીબિટ, ડેટ ઓફ એડમિશન, થાનનું એગ્રીબિટ હે 47A, પેજ નંબર 47A અને આ છે સાહેબ આમાં પેજ 847 છે. એમાં સાહેબ કોલમ બધા ખાલી છે. એજ ઓફ ઇન્જરી, કોઝ ઓફ ઇન્જરી ક્યાં 47 એમાં હાજી નથી મને ખાલી દેખાતા. એટલે તમને દેખાતા હશે, મારામાં નથી ખાલી. એટલે મારી પાસે સાહેબ સર્ટિફાઈડ નકલ નીચેનામાં નથી પણ ઉપર ઉપર વાંચો ને, હિસ્ટ્રીમાં. હિસ્ટ્રીમાં જુઓ ને, નીચે ભલે નથી લખ્યું. assaulted at દેવ કોમ્પ્લેક્સ બાય સાયસર લખ્યું છે કાતર. એટલે એ તો સાહેબ ઈજા પામનારે હિસ્ટ્રી આપી. ડોક્ટર નો અભિપ્રાય નથી કોઝ ઓફ ઇન્જરી કે આ શાર્પ કટિંગ ઇન્સ્ટ્રુમેન્ટ, હાર્ટ એન્ડ બ્લડ કે પોઈન્ટેડ ઇન્સ્ટ્રુમેન્ટ, એવું કોઈ ડોક્ટર સાહેબે નથી કીધું. તો હિસ્ટ્રી આપી, લખી લીધી. હવે આ સવાલ ડોક્ટરને પૂછ્યો, તમે અભિપ્રાય નથી આપ્યો. ના જી સર. ચાલો, હવે એટલે એ સાહેબ ઇન્ડિપેન્ડન્ટ વિટનેસ 2 અને સાહેબ એમને જે ચિરાગભાઈ નું બતાવ્યું કે ચિરાગભાઈ ત્યાં આવી ગયેલા. ચિરાગભાઈ ની સાહેબ જુબાની થઈ છે 8-10 થી, પાના નંબર 39. મારે નીકળવું તો નીકળો છો બે, મારે બેન જરૂર નથી તમારે કઈ નીકળવાનું. હવે સાહેબ 5 જ મિનિટ આ મુદ્દા ના 5 નહીં 25 મિનિટ હું નહીં રોકું. તો સાહેબ આપે કીધું કે અને મેં સાહેબ તૈયારી કરેલી હતી તો મેં કીધું અડધો કલાક રોકાઈ જઈએ. પછી સાહેબ બીજા કામ હોય ત્યારે પાછું ઉભું રહે. 39 ચાલો. પાના નંબર 39 સાહેબ આ છેલ્લું છે. પછી સાહેબ મુદ્દા મારા પૂરા થઈ જાય. કેપેસિટી પૂરી અપીલના મુદ્દા છે. ચાલો. 8-10 સાહેબ બનાવ તારીખ 6/2/18 ના રોજ બપોરના 2 વાગ્યા પછી બનેલો. બનાવ વખતે હું મારી દુકાને બેઠેલ હતો. બનાવ વખતે અમારી સામે દુકાન ધરાવતા હસમુખભાઈ લાલજીભાઈ મકવાણા અમારી દુકાને આવેલ ગ્રાહકને અવારનવાર બોલાવતા હોય. મારા કાકા રાજેશભાઈ તેને કહેવા ગયેલા અને મારા કાકાને છાતીની ડાબી બાજુએ કાતર મારી દીધેલી. અવાજ સાંભળી હું ત્યાં ગયેલો અને મારા કાકાને રિક્ષામાં થાનગઢ સરકારી દવાખાને લઈ ગયેલ.
હવે સાહેબ ઈજા પામનાર એવું કહે છે કે હું રિક્ષામાં દવાખાને ગયો, ચિરાગભાઈ હારે આવ્યા એવું નથી કહેતા. ઉલટ તપાસમાં એ પછી સાહેબ ધ્યાન દોર દઉં આપનું. અને વધુ સારવાર માટે રાજકોટ લઈ ગયા અને હું ગયેલ નહીં. બનાવ બાબતે પોલીસે મારા જવાબ લીધેલો, આરોપીને ઓળખું છું. હવે સાહેબ ઉલટ તપાસમાં એ વાત કરી છે કે બનાવ સમયે હું મારી દુકાનમાં અંદર હતો. બરાબર. એ વાત કરી છે કે બનાવ બાદ મને બીજા દ્વારા સમાચાર મળતા હું ત્યાં ગયેલો. એ વાત કરી છે કે બનાવ મેં નજરે જોયેલ નથી. બનાવ બની ગયા બાદ હું ત્યાં ગયેલો. એટલે સાહેબ જે ફરિયાદી એવું કે છે કે ચિરાગભાઈ ને મારા પપ્પાની આવી ગયા અને મને વધુ મારથી છોડાવ્યા, એવું ચિરાગભાઈ નું કેવું નથી સર કે હું ત્યાં ગયો ને મેં છોડાવ્યા. એ તો એવું કે છે કે બનાવ પછી હું ગયો. અહીંયા હસમુખભાઈ ઉભા હતા, એ એવું નથી કીધું. હસમુખભાઈ ની હાજરી બાબતે મૌન છે. હાજરી હસમુખભાઈ ની ત્યાં હતી એવી જુબાની નથી. એ વાત કરી નથી કે પોલીસે માત્ર મારું નામ પૂછેલ. સાહેબ સ્વેચ્છા તમારે મંદુક છે, ઘરાગોને બોલાવતા હતા એનું મંદુક હતું, એ તો એડમિટ તમે કરો છો. હા, એટલે ઈર્ષા ધંધાની છે એ સાહેબ અમે ઉલટમાં પૂછ્યું છે ફરિયાદ. અને બનાવ બન્યો છે આરોપીની દુકાન ઉપર બન્યો છે, એ પણ એડમિટેડ છે. આ દવા ત્યાંથી સ્થાનિક જગ્યાએ લોહી મળેલું છે. સ્થાનિક જગ્યાએથી પંચનામા, સ્થાનિક જગ્યાએ પંચનામામાં લોહીની હાજરી આવેલી છે, નથી આવી. નથી આવી સાહેબ, મેં વાંચ્યું. મને ખબર નથી તમારો શું કેસ છે, શું ડિફેન્સ છે. ગુનાને લગતા કોઈ ચિહ્નો જોવામાં આવતા નથી એવું છે સાહેબ. આ 19 ના પંચનામામાં છે. હથિયાર ઉપર એ નથી ને સ્થાનિક જગ્યાએ નથી સાહેબ. અને આ સાહેબ ને પૂછ્યું હે, પણ એમને ઇનકાર કર્યો કે એ વાત કરી નથી. મારા કાકાનો પગ લપસી જવાથી ત્રિકોણ આકારનું બળ વાગી જતા ઈજા થઈ. એટલે આ કોઈ સાહેબે સાહેબ સ્વેચ્છાએ એવું નથી કીધું કે આવું કોઈ બળ જ નહોતું. એટલે પ્રોબેબિલિટી ને પોસિબિલિટી સાહેબ ઈજાની બતાવી છે. ડોક્ટર સાહેબે ઓપિનિયન આપ્યો છે. આઈ વિટનેસ સાહેબ હોવા છતાંય સાહેબ એમના ફાધર, ઈજા પામનારના ફાધર આઈ વિટનેસ બતાવ્યા છતાંય નિવેદન નથી. આજુબાજુના દુકાનવાળાના કોઈના નિવેદન નથી, તપાસ્યા નથી. ઇન્ડિપેન્ડન્ટ વિટનેસ સાહેબ કે જ્યારે બનાવ એવી જગ્યાએ બન્યો હોય, આ સાહેબ મારી દલીલ છે કે જ્યાં ઇન્ડિપેન્ડન્ટ વિટનેસ મળી શકે તેમ ન હોય, અથવા તો એવા ઇન્ડિપેન્ડન્ટ વિટનેસ હોય કે કોઈ દુશ્મનાવટ વરવા તૈયાર ન હોય અને ઈજા પામનારનો પુરાવો શંકાથી પર હોય કે એમાં કોઈ પણ જાતની શંકા ન હોય કે ખોટી ફરિયાદ કરવાનું કોઈ કારણ ન હોય, ત્યારે સાહેબ ઈજા પામનારનો પુરાવો. ઈજા પામનારના કપડા કબજે લીધેલા છે? નથી કબજે લીધા સાહેબ. આઈઓને પૂછ્યું છે? આઈઓને સાહેબ એ નથી પૂછ્યું સાહેબ. આની ઉપર ડોક્ટરને કઈ પૂછ્યું છે? હાજી, ડોક્ટરને પૂછ્યું છે? સારવાર આપના ડોક્ટરને કઈ પૂછ્યું છે? કયા કયા કપડા પહેર્યા તે એવું ઈજા પામનારને પૂછ્યું છે? ઈજા પામનારને નથી પૂછ્યું છે. છેલ્લે સાહેબ એક મુદ્દો છે એમાં સાહેબ. એક નહીં બે. અરે ના, આ તો સાહેબ જે ફરિયાદ ડાઉટફુલ બતાવવા માટે છે. ફરિયાદ લેવા જે થાનગઢના પોલીસ ગઈ છે, ફરિયાદીએ તો એવું કારણ બતાવ્યું કે અમારી થાન ફરિયાદ લીધી નથી એટલે મોડી ફરિયાદ થઈ છે. એટલે ફરિયાદી એવું કીધું છે, અમે એ વિશે આયોને નથી પૂછ્યું, પણ જે ફરિયાદ લેવા ગયા ને એનું સાહેબ સૂચિપત્ર આંક 27 થી પાના નંબર 67 થી રજૂ થયું છે. હા, એમાં સાહેબ આજરોજ અમે થાનગઢ પોલીસ સ્ટેશન ટેલિફોન આવક રજીસ્ટર નંબર ખાલી જગ્યા 18 પહેલી જ લીટી છે. એટલે સાહેબ કયા ટેલિફોન રજીસ્ટર નંબર ભાઈ આમાં તમે પૂછ્યું છે?
આ ખાલી જગ્યા 18 બાબતે કઈ પૂછ્યું છે? નથી પૂછ્યું. પૂછ્યા વગર કોઈ સવાલ તમે એ ખાલી જગ્યા 18 જ હશે. સાહેબ, હું સાહેબ દલીલ તો કરી શકું ને. હા, એટલે ખાલી જગ્યા 18 આયો. આનાથી Investigation તમારે કોઈ પણ આમાં બાકી છે એનાથી આરોપીને શું પ્રિજુડિસ થયો? એ પણ વાત સાહેબ મારી દલીલ પૂર્વગ્રહ શું પૂરી- થયો તમારે બતાવવું પડે. ખાલી જગ્યા મારી- 18 શું પૂર્વગ્રહ થયો? પણ મારી સાહેબ દલીલ પૂરી થાય પછી આપ હું એના માટે એ જણાવું છું કે પ્રોસિક્યુશને સાહેબ આ જે નંબરથી ટેલિફોન વર્ધી લખાણી હોય એ સાહેબ પ્રોસિક્યુશન નો પુરાવો સપ્રેસ કર્યો. હેવ યુ પુટ એની ક્વેશ્ચન? શા માટે હા. સપ્રેસ કર્યો? આયોને પૂછ્યું છે એનું? હું નથી એટલું પૂછું. પૂછ્યું, પણ સાહેબ આગળ ચાલો. રેકર્ડ ઉપર નથી આવ્યું. એટલે સાહેબ એનો લાભ તો સાહેબ જે દસ્તાવેજી પુરાવો છે એના વિશે મેં સવાલ નથી કર્યો, એ આ એડમિટેડ સાહેબ. પણ હું સાહેબ દલીલ માં બતાવું ભાઈ, છું કે ટેલિફોન વર્ધી રજીસ્ટર નો સવાલ તમે કર્યો હોય અને તમારો ડિફેન્સ મૂક્યો હોય તો વાત બરાબર છે. બાકી જ્યાં સુધી તમારો એ બાબતનો કોઈ ડિફેન્સ જ નથી, એ બાબતનો કોઈ સવાલ જ નથી. આ ખાલી જગ્યા બાબતે આઈઓને ક્યારે રજીસ્ટર કોને રજૂ કર્યું? ટેલિફોન વર્ધી રજીસ્ટર આઈઓને કોઈ સવાલ કર્યો છે સૂચિપત્ર નથી. બાબતે? નથી કર્યું. એટલે સાહેબ ઇન્ડિપેન્ડન્ટ ખાલી માત્ર સાહેબ ટ્રાયલ કોર્ટે એટલે ફરિયાદ, આમાં ફરિયાદ બાબતે કહેતા હતા કે શું તમે કહેતા હતા ફરિયાદ લીધી જ નથી એવું કઈ કહેતા હતા? હા એ સાહેબ એક ફરિયાદીની જુબાનીમાં મેં સાહેબ ઉલટ તપાસમાં પૂછ્યું ને, એમાં એમને એવું સવાલ જવાબમાં છે સાહેબ જુબાનીમાં, તમારી ફરિયાદ 2 દિવસ લેટ છે તે બાબતે કોઈ ખુલાસો કરેલ નથી. એમાં જવાબ ફરિયાદી આપ્યો છે, અમે થાનગઢ પોલીસ સ્ટેશન ફરિયાદ દેવા ગયેલા ત્યારે લીધેલી નથી. અને રાજકોટ આવીને લીધેલી જેથી વિલંબ થયેલો હશે, આવું સાહેબ જુબાનીમાં કીધું છે. 8/7 પાના નંબર 29. એ બાબતે આઈઓને શું પૂછ્યું તમે? લેટ ફરિયાદ બાબતે સાહેબ એટલે આઈઓને તમે કઈ પૂછ્યું? પછી માનો કે એને તમે પૂછ્યું એ વાત બરાબર. તમારે આરોપીઓ સાથે દીકરી બાબતે મંદુક ચાલે છે. હાલના કેસ કર્યા બાદ સમાધાન કરી કેસ પાછો ખેંચવા બાબતે એવી હકીકત કહે છે. એટલે શું દીકરી બાબતે મંદુક ચાલે છે? શું છે? સાહેબ આ આરોપીની દીકરીઓ દુકાને બેઠી હોય ને ત્યારે આ ફરિયાદી ને ઈશારા કંઈક કરતો હોય, પણ સાહેબ ઈ બચાવ લીધો નથી. છોકરીની બદનામી ન થાય એના માટે થઈ કપડા બાબતનો કપડા બાબતની કઈ તકરાર જ નથી. હા અને આરોપીની છે તે દીકરીઓની ફરિયાદી મસ્કરી કરતો હતો એટલે આરોપીએ છરી મારી, અરે કાતર મારી, એવો કેસ છે. પણ બદનામી ન થાય એટલે કાપડની તકરાર લખાવી. એટલે એવો ડિફેન્સ છે ને. સાહેબ રેકર્ડ ઉપર નહોતી લાવવામાં. એટલે તમે એટલે તમારે એટલે જે મંદુક હતું એ દીકરીઓની છેડતી બાબતનું હતું, અને દીકરીઓની છેડતી બાબતનું મંદુક હતું એટલે બનાવ બન્યો. અને પછી ગ્રાહકોને ઈશારા કરે છે. હા, એવું એને કારણ આપ્યું. એને પણ ખરેખર ઈશારા દીકરીઓને કરતો હતો. હા, અને ઈશારા કરવાની ના પાડવા ગયા એટલે બનાવ બન્યો. હા, પણ સાહેબ દીકરીને સાહેબ રેકર્ડ ના લવાય જ નહીં ને. એટલા માટે એટલે સાહેબ આટલા ડાઉટફુલ છે. એટલે આ જ્યાંથી સાહેબ આરોપીને લાભ મળતો હોય ત્યાંથી આપવા. એટલે ત્યાંથી લાભ મળતો હોય એવું નથી. જ્યાંથી લાભ મળતો હોય ત્યાંથી આપવા માટે કોર્ટ નથી. રેકોર્ડ ઉપર તમારો જે હોય ડાઉટ સાહેબ દલીલો રેકોર્ડ ઉપર જે શંકાઓમાંથી સાહેબ હું મારું વાક્ય સુધારું, જે શંકાઓ મેં બતાવી એ શંકાઓના જે રીતે આરોપીને લાભ મળતા હોય એ સાહેબ આપવા અરજ છે. અને સાહેબ કોથળમાં પાંચેરી રાખીને આવી જાય. ના સાહેબ સાચી આપનું સાહેબ ક્લેરિફિકેશન બહુ જબરજસ્ત હોય છે. અને સાહેબ આમાં સાહેબ પ્રોબેશન નો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે.
નામદાર કોર્ટ જો એવા તારણ ઉપર આવે કે ટ્રાયલ કોર્ટનું જજમેન્ટમાં કોઈ ફેરફાર ને પાત્ર નથી કે કોઈ કાયદાની ભૂલ નથી કે શંકાનો લાભ આરોપીને મળે એમ પ્રોબેશન નો લાભ આપવા માંગે તો છે. સાહેબ પ્રોબેશનનો લાભ આપવાનો. ભલે. અચ્છા લેખિત દલીલ લાવ્યો તો પણ હવે આપવાની જરૂર ભલે નથી આપી સાહેબ. દેજો, કાલે આપી દેજો તો લઈ લઈશ આજની તારીખમાં. એમને લેખિત દલીલો છે ને ના એ તો છે જ તે મારી આપી દો પાસે. ને. અરે આપી દો ને તો મને વધારે અનુકૂળ રહેશે. કદાચ મારે કઈ ભૂલાઈ ગયું હોય તો પણ એમાંથી ના મારે ભૂલાઈ ગયું હોય તો પણ હા, હવે સાહેબ, લેખિત દલીલો આપ તો ભૂલી જાવ એવું તો કેમ માની લઈએ અમે. ભાઈ માણસ છે, બધું યાદ ના રહે કદાચ. પણ સાહેબ આપ 1997 થી આ જ કરતા આવ્યા છો, કેવી રીતે ભૂલી જાવ? પેલું મળી ગયું ને આમાંથી ઓર્ડર. આમાં સાહેબ પ્રોબેશન જુબર બાકી અરજી આપી લે બરાબર. આ જો હસમુખભાઈ સહી કરી દો ચાલો. નામંજૂર કરીએ. ના થઈ ગયેલા આમાંથી બધી આ જે છે ને એ નામંજૂર કરી એમાં ઓર્ડર આવી જાય એકાઉન્ટ. શું છે વિનો વાળું એકલો ચાલશે. ચલો રાખો કઈ નહીં કરી નાખો. બરાબર છે. ચલો સિરિયલ નંબર 1 અને 1 નંબરની અપીલમાં સાહેબ તારીખ આપવાની આપી દો. અને એમાં સાહેબ મારી PRPC 386 ડી મુજબની અરજી પેન્ડિંગ છે. શેની છે? PRPC 386 ડી મુજબની શું માંગણી કરી છે? રિમાન્ડ કરવાની માંગણી કરી છે. ઉલટ તપાસનો હક બંધ કરી દીધો હતો અને 2600 કોસ્ટ કરી હતી. લીગલ એડમાં વકીલ રોક્યા છે અને લીગલ એડમાં વકીલ લતાથી 2600 કોસ્ટ ભરી એવી પરિસ્થિતિ નહોતી છે. એટલે ઉલટ તપાસ મહત્વના સાક્ષીઓની થઈ નથી. એટલે રિમાન્ડની અરજી આપી કેસ રિમાન્ડ કરવાની. એટલે કન્વિક્શન ને સેટિસ્ફાઈડ કરીને કેસ રિમાન્ડ કરવાની માંગણી કરી હતી. શેનો કેસ? પ્રોહિબિશન છે ના 354 માં કન્વિક્શન કર્યું છે અને કેસ ટોટલ રેટ છે ને એમાં સેક્શન 323 24 25 504 506 અને 354 બાકી બધી સેક્શન એક્વિટલ આવી 354 પૂરતું કન્વિક્શન કર્યું છે. અને સાહેબ આ બહુ ગરીબ માણસ હતો એટલે વકીલ નહોતા રોક્યા સાહેબ. લીગલ એડમાં આપ્યા હતા 2600 કોસ્ટ કરી ની સાહેબ નહીં ભરી શકવાના કારણે ઉલટ તપાસ નથી થઈ. મહત્વના બધા કારણો ને એને સાહેબ આમ જોવા જતા ફરી વખત તોમત નામ ફરમાયું ને ત્યાર પછી એનો રાઈટ ઓપન થાય ને તો એમાં સાહેબ વકીલ એના કોઈ રેકોર્ડ ઉપર હતા ને એની પાસેથી અગાઉનો પુરાવો માન્ય છે એ બુલશીટ લીધી એની અંગૂઠો કરે છે. એટલે આવા બધા સંજોગો હતા સાહેબ. એટલે વિધાઉટ ઉલટ તપાસની અપીલ થશે. આપણે રાખવાનું જોઈ લઈશું.
જે ખાલી દિવસ હોય એની એક વીસમાં કઈ આપો હા તો 5-20 માં 5-20 સરકાર ને 1-20 તેલ ધીરેન્દ્ર એક હવ જવા દે વાંધો નહીં. આઠ પાંચ આપો. 8-5. હા એમ તો 20 તારીખ પછી આપવાનું. હા એવું કરો એમાં હા બસ એમાં 24-5 રાખો. હા 8-5 રાજકોટ છું આગળ પાછળ કરો.